તમારા બધાનું હું શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી તમારા બધાનું સ્વાગત કરું છું. બધાને હરે કૃષ્ણ. આજના 9મા દિવસે પણ તમે બધા દ્રઢ નિશ્ચય અને એ રીતે જોડાયેલા છો, એના માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો મંગલાચરણથી સ્ટાર્ટ કરીએ, ક્લાસમાં મંગલતાને વધાવીએ. ખૂબ સરસ મંગલાચરણ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरवे नमः. श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते. तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण बधाने. तो આજનો અધ્યાય ખૂબ સરસ 9મો અધ્યાય અને નામ છે પરમ ગુહ્ય જ્ઞાન. ખૂબ સરસ. ભગવાને આજે પણ આપણને ગુહ્ય જ્ઞાન આપવાના છે અધ્યાય 9માં. તો ઓકે, ખૂબ સરસ. બધા જોડાઈ રહ્યા છે ધીરે ધીરે. તો પહેલા અધ્યાયનું નામ શું હતું? હરે કૃષ્ણ. કોણ કહેશે પહેલા અધ્યાયનું નામ? હરે કૃષ્ણ. સૈન્ય નિરીક્ષણ. યસ, અર્જુનનું સૈન્ય નિરીક્ષણ. બીજા અધ્યાયનું નામ શું હતું? બીજા અધ્યાયનું નામ એ તો પહેલો અધ્યાય. એ બીજા આચાર્યોએ અર્જુન વિષાદ યોગ નામ આપ્યું છે અને આપણા પ્રભુપાદે અર્જુનનું સૈન્ય નિરીક્ષણ એ રીતે નામ આપ્યું છે. બીજા અધ્યાયનું નામ શું? ગીતા સારાંશ. ગીતા સારાંશ, બરાબર છે. ગીતાનો સારાંશ આપ્યો છે પ્રભુપાદે? પ્રભુપાદે કેમ ગીતાનો સાર આપ્યો છે નામ? આમ તો બીજા, હા બોલો બોલો. એના અંદર બધો ગીતાનો સાર છે અંદર, મતલબ યસ, બધા ભગવાને જે ભગવદ ગીતાના જેટલા બી પોઈન્ટ છે એ થોડા થોડા ટચ કર્યા છે એ અધ્યાયમાં. એટલે જે પ્રભુપાદ છે એમને ગીતાનો સાર નામ આપ્યું છે અને બીજા જે આચાર્યો જે છે એમને સાંખ્ય યોગ નામ આપ્યું છે. અધ્યાય 3 નું નામ શું હતું? કર્મયોગ. કર્મયોગ. ચોથા અધ્યાયનું નામ? દિવ્ય જ્ઞાન. યસ, ખૂબ સરસ. અને ચોથા અધ્યાયમાં ભગવાને શેના સ્વરૂપનું દર્શન કરાવ્યું છે? ચોથા અધ્યાયમાં આપણે શું શીખેલા? ચોથા અધ્યાયમાં આપણે ભગવાને કીધું તું હું મારા દિવ્ય જન્મ કર્મ ચ મે દિવ્યમ. યસ યસ, બોલો બોલો. હા, એમના સ્વરૂપનું દર્શન કરાવ્યું ભગવાને અને એમને કીધું કે હું અજન્મા અવિનાશી અવ્યય છું. મારા દિવ્ય જન્મ અને કર્મ દિવ્ય છે. એટલે પોતાની જે સ્વરૂપ અવસ્થા છે એનું દર્શન કરાવ્યું. 5મા અધ્યાયનું નામ શું છે? અર્જુનની મૂંઝવણ. કર્મયોગ. અર્જુનની મૂંઝવણ નહીં, કર્મયોગ. હા, અધ્યાયનું નામ. યસ, પણ કેવું કર્મ? કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. યસ, ખૂબ સરસ. કર્મયોગ પણ કૃષ્ણ ભાવના યુક્ત કર્મ. ખૂબ સરસ. છઠ્ઠા અધ્યાયનું નામ શું હતું? માતાજી ધ્યાન યોગ. યસ યસ, ખૂબ સરસ. 7મા અધ્યાયનું નામ? જ્ઞાન વિજ્ઞાન. પરમેશ્વરનું જ્ઞાન. ખૂબ સરસ. અને યસ, 8મા અધ્યાયનું નામ શું હતું? ભગવત પ્રાપ્તિ. ભગવત પ્રાપ્તિ. યસ, પ્રભુપાદે ભગવત પ્રાપ્તિ નામ આપ્યું છે. બીજા બધા આચાર્યો જે છે એમને અક્ષર બ્રહ્મ યોગ નામ આપ્યું છે. તો આજનો જે અધ્યાય જે છે, કાલનો અધ્યાય આપણને ભગવાને 8મો અધ્યાય
શું કહ્યું ભગવાને? 8મા અધ્યાયમાં શું કહ્યું? ચલો કોણ કહેશે? અધ્યાયમાં ભગવાને શું કહ્યું? 8મા અધ્યાયમાં કે મારતી વખતે જે મારું સ્મરણ કરશે તેને હું મારી સાથે લઉં છું, એમાં કોઈ સંશય નથી. ભક્તિમાં અંત સમયે પરોવાયેલા રહેવાનું. યસ યસ યસ, ખૂબ સરસ. તમે બધા એકદમ ધ્યાનથી સાંભળો છો. યસ. બીજું કાલના અધ્યાયમાં ભગવાને શું સમજાવ્યું આપણને? બીજું મનુષ્ય જે ભાવને સ્મરણ કરે છે માતાજી તે હા, હેલો એવા માતાજી ભાવે હરે નિશ્ચિતપણે કૃષ્ણ. પામે છે. જે નિશ્ચય કરતો હશે તે યસ, પ્રાપ્ત ખૂબ થશે. સરસ. ઘણા બધાએ જવાબો આપ્યા. હું અહીંયા નામ નથી લેતી, મને ખ્યાલ આવે છે, પણ બીજા બધાએ જે જવાબો આપે છે એ આપે છે, પણ બીજા બધાએ એવું લાગી રહ્યું છે કે મારી સાથે કિટ્ટા કરી નાખી છે. તો આવી કિટ્ટા નહીં કરતા ભાઈ મારી સાથે. તો મને નહીં ગમે. બધા હરે બોલો. કૃષ્ણ માતાજી. જી માતાજી. હા, ભગવાને એમ કહ્યું હતું કે અંત સમયે સ્મરણ કરતા કરતા જે શરીર તરશે એ મને પામશે. યસ, ભગવાનનું સ્મરણ કરતા કરતા જે શરીર તજશે એ મારા પ્રકૃતિને પામશે. અને બીજો 2 પોઈન્ટ આપ્યા હતા આપણને મહત્વના. બીજું એમ કહ્યું હતું માતાજી કે હા. જે ભાવે મારું Yes. સ્મરણ કરશે એવા જ ભાવને તે નિશ્ચિતપણે પ્રાપ્ત યસ, ખૂબ કરશે. સરસ. બધાએ સરસ જવાબો આપ્યા. બધાએ એકદમ જેને કહેવાય ને કે આમ પોઈન્ટને પકડ્યા છે. બધા સરસ, ખૂબ સરસ જવાબો આપ્યા. બધાએ ફાઇન. મને આમ આનંદ થયો આજે કે તમે બધા બહુ સરસ ધ્યાનથી સાંભળો છો. માતાજી તમે સમજાવો છો એવું ને? થેન્ક યુ. આ બધા ગુરુઓ આચાર્યોના શબ્દો છે. હું તો નિમિત્ત માત્ર છું. હું ખાલી તમને હું જેને કહેવાય ને કે ભગવાનના શબ્દોને હું ફોરવર્ડ કરી રહી છું. બસ આ ભગવાનની આપણા ઉપર કૃપા છે. આ અને એક સુકૃતિ છે ભગવાનની. અને આ સુકૃતિ અને દુષ્કૃતિ વિશે આપણે આજે સમજીશું. સુકૃતિ એટલે કે જેને કહેવાય કે જ્ઞાત સુકૃતિ અને અજ્ઞાત સુકૃતિ એ રીતે હોય. તો જ્ઞાત સુકૃતિમાં જેને કહેવાય કે જે કોઈ જ્ઞાત સુકૃતિમાં આપણે જે ભગવાનનું જાણતા જેને કહેવાય ને કે ભગવાન માટે કર્મ કરીએ તો એ જ્ઞાત સુકૃતિ કહેવાય. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ કરી દેજો હવે. બધા આન્સર અપાઈ ગયા છે તો હવે મ્યુટ કરી દો, તો આપણને થોડું જરા સમજવામાં સારું પડે. ડિસ્ટર્બન્સ આવે છે, ઘણાના ઘરમાંથી વાતોનો અવાજ ને બધું આવે છે. ઓકે, તો ખૂબ સરસ. તો જે સુકૃતિ જે છે એ જ્ઞાત સુકૃતિ અને અજ્ઞાત સુકૃતિ. તો જ્ઞાત સુકૃતિમાં જે પણ આપણે ભગવાનનું કર્મ કરીએ અને આપણને જે પણ આપણે એટલે જ્ઞાત એટલે કે આપણી જે જાણથી કરીએ એ જ્ઞાત સુકૃતિ કહેવાય. ને અજ્ઞાત સુકૃતિ એટલે કે સપોઝ કોઈ ભક્ત હોય અને એમના જે ખૂબ સરસ ભગવાનની સેવા પૂજા અર્ચના કરતા હોય, ભોગ લગાવ્યો, પ્રસાદ આપણને મળ્યો અને પ્રસાદ આપણે જે છીએ કે એ આપણે ટેસ્ટ માટે થઈને ખાઈ લીધો, પણ એ ભગવાનનો સ્પિરિચ્યુઅલ પાવર વાળો પ્રસાદ જે છે એ આપણને મળ્યો, તો એ જેને કહેવાય કે એ ભક્ત દ્વારા આપણને મળ્યો, તો એ આપણી અજ્ઞાત સુકૃતિ થઈ ગઈ. એ પછી આપણે સપોઝ આપણે ટ્રાવેલ કરી રહ્યા છીએ કે કોઈ પણ જગ્યાએ જઈ રહ્યા છે. હવે કોઈ જગ્યાએ એવું મંદિર છે કે જ્યાં ભજન કીર્તન થતા હોય કે જેને કહેવાય કે ધૂન ચાલતી હોય, તો આપણે રસ્તે જતા પણ હોઈએ, પણ એ જે ભગવાનના જે શબ્દો છે કીર્તનના ભજનના, તો એ આપણા કાનમાં પડ્યા, તો એ પણ આપણી અજ્ઞાત સુકૃતિ થઈ કહેવાય. તો આવી રીતે આપણી જેને કહેવાય કે ભગવાનના જે શબ્દો આપણા કાનમાં પડ્યા એ પણ સુકૃતિ, જેને કહેવાય ને આપણા જે બેંક બેલેન્સમાં જમા થઈ ગયું કહેવાય. તો આ સુકૃતિ અને જ્ઞાત સુકૃતિ. તો આવી અજ્ઞાત સુકૃતિઓ પણ ઘણી આપણને એવી ભેગી થયેલી હોય, જાણ એટલે જ્ઞાત સુકૃતિ પણ ભેગી થયેલી હોય એ, અને ભગવાનની કૃપા તો થાય તો જ આપણને આવો અવસર મળે કે આપણે આ બધા જ્ઞાનને આપણે ચર્ચા કરી શકીએ અને ભગવાનને સમજી શકીએ. તો ભગવાને આ 2 પોઈન્ટ આપ્યા આપણને કાલના અધ્યાયમાં, અને ભગવાને કીધું કે જે અનન્ય ભાવે, જો ભગવાને શું કીધું તું? અનન્ય ભાવે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે તેને માટે હું સુલભ છું, એવું ભગવાને આપણને કાલના અધ્યાયમાં પણ જણાવ્યું. અને બીજું એ કીધું કે 8.15 કીધું કે ભક્તિ સેવામાં નિરંતર પ્રવૃત્ત રહેનારા મનુષ્યો, મહાત્મજનો દુઃખમય ક્ષણભંગુર એવા જગતમાં કદાપી પાછા આવતા નથી, કેમ કે તેઓએ સિદ્ધિ પ્રાપ્ત કરી હોય છે. તો સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતર સુધીના બધા જ દુઃખોના સ્થાન છે, એવું પણ કાલના અધ્યાયમાં ભગવાને આપણને સમજાવેલું. તો આપણે જો હજી જેને કહેવાય ભૌતિક જગતનું હાઈએસ્ટ
જેને કહેવાય કે સુખ મળે એવું જે લોક હોય તો એ સત્યલોક છે, બ્રહ્મલોક જેને કહેવાય. આપણે જોયા હતા 14 લોકમાં સૌથી મોસ્ટ ઉપરનું જે લોક હતું એ આ ભૌતિક જગતનું હું કહી રહી છું. હા, ભગવાનનું જે ધામ છે એ ગોલોક ધામ, ભગવાનનું ઘર. પણ હું જે વાત કરી રહી છું એ બ્રહ્મલોક, સત્યલોકની વાત કરી રહી છું. એ ભૌતિક જગતનું, આ ભૂરલોકનું સૌથી ઊંચામાં ઊંચું લોક છે. તો સપોઝ આપણે ત્યાં પણ પહોંચી ગયા ખૂબ બધી ભક્તિ કરીને, અને એ પછી પણ, અને ત્યાં બધી જે ઇન્દ્રિયો હોય ને એ એકદમ પાવરફુલ હોય, અને એ પાવરફુલ ઇન્દ્રિયો દ્વારા જો આપણું પતન થયું અને ત્યાં એટલા સુખો જેને કહેવાય ને કે સુખ જે છે એ હાઈએસ્ટ હોય, ટોપમોસ્ટ સુખ જે છે એ લોકમાં હોય, અને ત્યાં ઇન્દ્રિયો પણ પાવરફુલ હોય. પણ આપણે સપોઝ ત્યાં પણ પહોંચી ગયા, આપણી ઉચ્ચ ગતિ થઈ અને ત્યાં પણ પહોંચી ગયા, પરંતુ જેવું આપણે ત્યાં જઈને પણ ભક્તિ ન કરી ભગવાનની, અને સપોઝ આપણું એમ જેને કહેવાય કે ભક્તિ નહીં કરી અને એ પછી જો પુણ્યનું પોટલું આપણું ખતમ થઈ ગયું, તો પાછા આપણે અહીંયા નીચે આવી જઈએ અને A for A, A for એપલ, B for બોલ, C for કેટ કરવું પડે. તો આ ખૂબ જ સમજવાની જરૂર છે. આપણે આ જે 6 ભક્તિયોગ છે ને, 7 થી 12 અધ્યાય, એ ખૂબ મહત્વના છે અને એ ખૂબ સમજવા લાયક છે કે આપણે આ જન્મમાં જ ભગવાનની ભક્તિ સેવા, જે ભક્તિ કરવાનો જે ભગવાને કેટલી સરળ, આજે પણ આપણે બધું જોઈશું કે કેટલો સરળ રસ્તો કરી આપ્યો છે આપણને ભગવાને, કે કળિયુગમાં ભગવાનને ખબર છે કે આપણે બધા ભૌતિક સુખો પાછળ ખૂબ બધા ભાગીશું, એટલા માટે ભગવાને જેને કહેવાય ને કે આપણા માટે ખૂબ સરળ રસ્તો કરીને લઈ આવ્યા છે અને આપણને આપ્યો છે. તો આ રીતે આજનો અધ્યાય પરમ ગુહ્ય જ્ઞાન કીધું છે. આજના અધ્યાયનું જો ડે બાય ડે હવે ભગવાન છે ને જ્ઞાનને હાયર એન્ડ હાયર કરતા જશે. તો ધીરે ધીરે હવે તો આ જે વિગ્રહ જે છે એ બધા ખૂબ સરસ સુંદર વિગ્રહ, કેટલું સુંદર મનોહર વિગ્રહ ભગવાનના, અને આપણને એમ થાય કે આપણે જોતા જ રહીએ, આમ મન ભરીને દર્શન કરીએ. આ વચ્ચે જે છે ચૈતન્ય પ્રભુ, પછી નિત્યાનંદ પ્રભુ, અદ્વૈત ગદાધર, શ્રી વાસાદી અને ગૌર ભક્ત વૃંદ. તો આ જે 5 વિગ્રહ છે એ આ માયાપુરનું દ્રશ્ય છે, આ દર્શન છે. અને માયાપુર જે છે એ આપણે જેને કહેવાય કે જે ચૈતન્ય મહાપ્રભુનો જન્મ થયો માયાપુરમાં, એટલે ઇસ્કોનનું જે મેઇન સેન્ટર છે એ માયાપુર, અને ઇસ્કોનના મંદિરના વિગ્રહો છે, ખૂબ સુંદર વિગ્રહો છે, અને એટલા સુંદર મનોહર જેને કહેવાય કે શ્રૃંગાર કરેલા છે. અને ત્યાં એટલા મોટા વિગ્રહો છે ને કે પૂજારી જે પૂજા કરતા હોય ને તો એ પણ એમના ઘૂંટણથી નીચે આવે, તો એટલા બધા મોટા વિગ્રહ છે અને ખૂબ સુંદર મનોહર રૂપ જે છે એ છે. તો માતાજી મેં તમને કોહોસ્ટ બનાવ્યા છે માતાજી, તો નથી થયું. ઓકે, એક મિનિટ. હા, માતાજી કર્યા છે. હા મેં, ઓકે. તો ખૂબ સુંદર આ વિગ્રહો છે. અને આ રીતે ચૈતન્ય મહાપ્રભુ જ્યારે આવ્યા ત્યારે માયાપુરમાં જન્મ એમને લીધેલો, અને ત્યાંથી પછી એ સંન્યાસ લઈ અને પછી બધે જેને કહેવાય કે આખા ભારતની યાત્રા કરી અને આ ભક્તિનું સાયન્સ જે ફેલાવ્યો. અને આ જે ચૈતન્ય મહાપ્રભુ હતા એ ભક્તનો અવતાર, એટલે ભગવાન પણ ભક્તનો અવતાર, ભક્તના અવતારમાં આવ્યા હતા, કે ભગવાનને થયું કે ભાઈ આ ભક્તોને મારી ભક્તિ કરવામાં કેવો આનંદ આવે છે, તો એનો જે અનુભવ છે એ ભગવાનને પણ કરવો હતો. તો આ જેને કહેવાય કે ભક્ત અવતારમાં ચૈતન્ય મહાપ્રભુ આવ્યા. અને હવે આ જે ગુહ્ય જ્ઞાન કીધું ભગવાને, તો ગુહ્ય જ્ઞાન આપવું હોય તો જેને કહેવાય ને કે હૃદયની એક જાણે કે જેને કહેવાય કે વિશાળતા જોઈએ. અને ભગવાન જે છે એ દયાના સાગર તરીકે ખૂબ ઉદારતાથી ચૈતન્ય મહાપ્રભુએ જેને કહેવાય ને કે કૃષ્ણ પ્રેમ આપ્યો. પણ આપણે પણ ભક્તિના તબક્કામાં જોયું હતું કે પહેલા જે ભક્તિના જે નવધા ભક્તિના સેવાના તબક્કા હતા એમાં પહેલા શ્રદ્ધા હતી, પછી સાધુ સંગ, ભજન ક્રિયા, નિષ્ઠા, આસક્તિ અને ભાવ, અને પછી છેલ્લે પ્રેમ છે. તો કૃષ્ણ પ્રેમ જે છે એ છેલ્લે પ્રેમ આવે છે. તો હાઈએસ્ટ ઇઝ કૃષ્ણ પ્રેમ. તો આપણે જેને કહેવાય કે પ્રેમ છે એ ભગવાન જે છે ને એ જલ્દી કોઈને આપતા નથી. બીજું જો ભગવાન કહે છે કે બીજું જે જોઈએ એ લઈ જાઓ, પણ જે પ્રેમ જે છે અને આ ભક્તિ જે છે એ ભગવાન એ જલ્દીથી કોઈને આપતા નથી. કેમ કે પ્રેમ અને ભક્તિ જો આપે તો ભગવાન વેચાઈ જાય ને.
આપણે ઘણા એવા સંતોના ઉદાહરણો લઈ કે જેવી રીતે કે નરસિંહ મહેતા. તો નરસિંહ મહેતા કેવું ભગવાનના આખો દિવસ ભગવાનના કીર્તન કરવામાં જ રચા પચા રહેતા અને સંસારી હતા, પણ જેને કહેવાય કે એમના કામ જે છે નરસિંહ મહેતાના એ ભગવાને કરવા પડતા હતા. તો આ રીતે ભગવાન જે છે એ જેને કહેવાય ને કે પ્રેમ જે છે એ જલ્દીથી આપતા નથી, કેમ કે પ્રેમ આપે તો ભગવાન જે છે એટલે પોતે બંધાઈ જાય ને, એટલા માટે. તો આ 7 થી 12 જે ચેપ્ટર છે તો તે શુદ્ધ ભક્તિ યોગના છે. એટલા માટે આપણે ખૂબ સરસ રીતે આજના જે અધ્યાય જે છે ખૂબ સરસ સમજીશું. તો ચૈતન્ય મહાપ્રભુ જે છે એ ભક્તના અવતારમાં આવેલા અને આ ખૂબ સુંદર વિગ્રહોને આપણે વંદન કરીને આપણે આગળ વધીએ. તો આજનો જે પહેલો શ્લોક છે એમાં ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ્યન અનસૂયવે જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ યજ જ્ઞાત્વા મોક્ષ્યસે શુભાત. તો ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, પ્રિય અર્જુન, તું કદાપી મારી ઈર્ષા કરતો નથી, તેથી હું તને આ પરમ ગુહ્ય જ્ઞાન તથા સાક્ષાત્કાર વિશે જણાવીશ કે જાણી તું ભૌતિક અસ્તિત્વના સર્વ કલેશોમાંથી મુક્ત થઈ જઈશ. જો અહીંયા ભગવાને કીધું ગુહ્યતમ. હવે આ જે બધા અને પ્રવક્ષ્યામી એટલે હું કહી રહ્યો છું. હવે અહીંયા જે ભગવાનની અહીંયા અર્જુનજીની ક્વોલિટી બતાવી અહીંયા ભગવાને કે કેટલું સુંદર કે ભાઈ તું મારી ઈર્ષા નથી કરતો, એટલા માટે હું તને આ ગુહ્ય જ્ઞાન આપી રહ્યો છું. હવે આપણને ઘણીવાર એમ થાય કે ભાઈ આ ઈર્ષા ન કરવી એ પણ શું અવગુણ કહેવાય? તો આ અવગુણ છે. ઈર્ષા ન કરવી એ અવગુણ છે. તો જેને કહેવાય કે ભગવાને આપણને આપણામાં પાત્રતા હોય અને ભગવાને કીધું તું કે જેઓ જેવી રીતે મને શરણાગત થશે એવી રીતે હું ફળ આપીશ. તો આ રીતે ભગવાને પહેલા પણ કીધેલું કે યે યથામામ પ્રપદ્યન્તે તામ તથૈવ ભજામ્યહમ. તો જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે એવી રીતે હું ફળ આપું છું. તો અહીંયા પણ જો ભગવાનને અર્જુનને શું કહી રહ્યા છે કે મારી તું ઈર્ષા નથી કરતો, એટલા માટે હું તને આ ગુહ્ય જ્ઞાન આપું છું. અને પાછું ગુહ્ય કીધું છે આ જ્ઞાનને. અને આમાં શું છે? પ્રવક્ષ્યામ અનસૂયવે. હવે શબ્દ યાદ રાખજો. હા, હું પછી પાછળ પૂછીશ. અનસૂયવે એટલે ઈર્ષા ન કરવી. તો આ રીતે આપણી પાત્રતા એવી હોય ત્યારે તો ભગવાન આપે. તો અહીંયા ભગવાને અર્જુનની પાત્રતા બતાવી છે કે એ મારી ઈર્ષા નથી કરતો. તો આપણે બધા હતા એ ભગવાનના ધામમાં હતા અને આપણને થોડે ભાગે ભગવાનની ઈર્ષા થઈ અને આપણને થયું કે ભાઈ શું કામ કૃષ્ણજી એકલા જ બધું કંટ્રોલ કરે? શા માટે બધાની માલિકી કરે એકલા જ? શા માટે એ જ બધા ભોગોને ભોગવે? મારે પણ થોડું કંટ્રોલ કરવું છે, મારે પણ થોડી માલિકી ભાવ કરવો છે, મારે પણ થોડો ભોગ ભોગવવા છે. અને પાછું આપણે તો થોડું નહીં ઘણું એવું કંટ્રોલ કરવું હોય છે. અને આ આપણી એક જેને કહેવાય ને કે એક ઈચ્છા હોય છે કે ભાઈ હું જે આપણે જે પણ કંઈક કરીએ એમાં આપણે જશ લેવાનું આપણે બહુ વિચારતા હોઈએ છીએ કે ભાઈ આ મેં કર્યું, હું ભણ્યો, હું કમાયો, મેં મહેનત કરી એટલે મારી પાસે આટલું ધન આવ્યું. તો આ રીતે આપણને જે કંટ્રોલ જે છે એ કરવાની ઈચ્છા થઈ, એટલા માટે ભગવાને ભૌતિક જગત રચવામાં આવ્યું અને આપણને થોડી કંટ્રોલ કરવાની, ભોગવવાની, માલિકી કરવાની બધી ભગવાને વ્યવસ્થા કરી આપી. અને પછી ભગવાને અહીંયા શું કીધું? ઈર્ષાથી મુક્ત, જેને કહેવાય કે ભગવાને અર્જુનજીને કીધું કે ઈર્ષા તું નથી કરતો, તો આપણે પણ ઈર્ષાથી મુક્ત થવાનું છે. ઈર્ષા નથી કરવાની કોઈની. આપણે પણ અર્જુનની જેને કહેવાય ને કે અર્જુનના કેરેક્ટર, અર્જુન ભક્ત છે ભગવાનના અને આપણે પણ ભગવાનના ભક્ત બનવાનું છે. અને પછી તો આ ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે આપણામાં આત્મસાત થતું જશે ધીરે ધીરે. અને આપણે આ જ્ઞાનને હરે કૃષ્ણ, પ્લીઝ મ્યુટ કરજો. તો જેમ જેમ આપણે ભગવાનની નજીક જઈશું એમ આપણે ભગવાનના પ્રેમને મેળવવા માટે લાયક બનતા જઈશું. તો આપણે પણ ઈર્ષા નથી કરવાની કોઈની. જ્યારે પણ તમે કોઈનું સુખ, કોઈની પ્રગતિ જોઈને જો તમને એમ થાય ને કે કોઈની ઈર્ષા નથી આવતી મને, તો વિચારજો કે તમે ભક્ત બનવાની કોશિશ કરી રહ્યા છો, તમે ભક્ત બનવા જઈ રહ્યા છો. તો આ ખૂબ મહત્વનો પોઈન્ટ છે. આ શ્લોક પણ ખૂબ મહત્વનો છે. એટલે ઈર્ષા જે છે એ ભગવાનને પસંદ નથી. અનસૂય વે આ શબ્દ યાદ રાખજો. તો જ્યારે એવું નતું કે આ તો ભગવાને ત્યારે કીધેલું, અત્યારે પણ એવા ભગવાનને ન માનનારા લોકો ઘણા છે, નાસ્તિક લોકો, કે ભગવાન જેવું કઈ છે જ નહીં.
પણ આપણને કાલના અધ્યાયમાં એક શ્લોકમાં ભગવાને કાલના અધ્યાયમાં એક શ્લોકમાં કીધેલું કે શું કીધેલું કે મનુષ્ય પરમ પુરુષનું ધ્યાન સર્વજ્ઞ પુરાતન નિયંતા અને ભૌતિક કલ્પનાથી પરે અને જેઓ હંમેશા એક વ્યક્તિ છે એ તરીકે કરવું જોઈએ. એટલે ભગવાને શું કીધું આપણને કે હું વ્યક્તિ તરીકે હું છું. હવે અત્યારે જે બધી જેને કહેવાય ને કોન્સેપ્ટ ચાલી રહ્યો છે કે ભાઈ ભગવાન જેવું કઈ છે જ નહીં અને આપણે જ ભગવાન છીએ, તો એવું નથી. તો આ ભગવાને પોતે આ બધું શ્લોક દ્વારા સમજાવી દીધું છે અને તે છતાં પણ જો આપણે ન માનીએ તો આપણે આપણું જીવન જે છે એ વ્યર્થ ગણાય. તો આ રીતે એવું નથી કે ભગવાન જ્યારે આ ધરાતલ ઉપર આવ્યા પૃથ્વી ઉપર ત્યારે પણ આવા લોકો હતા. હવે આપણે જે જાને કહેવાય કે શિશુપાલ, તો શિશુપાલ જે છે ભગવાને વધ ક્યારે કર્યો કે જેને કહેવાય કે ભગવાનની એને ઈર્ષા હતી કે ભાઈ ભગવાનને જ કેમ તમે બધા ભગવાન કહો છો, હું જ ભગવાન છું. એટલે એવા ઘણા બધા ભગવાન જ્યારે હતા ત્યારે પણ એવા લોકો હતા, અત્યારે પણ છે. એટલે જેને કહેવાય કે શિશુપાલનો વધ જેને કહેવાય કે 100 વખત એ અપશબ્દો બોલ્યા છે ભગવાનને અને એ પછી 101મી વખત બોલ્યો ત્યારે ભગવાને સુદર્શન ચક્ર ચલાવ્યું છે અને સુદર્શન ચક્ર ચલાવી અને શિશુપાલનો વધ કર્યો છે. અને શિશુપાલનો જ્યારે વધ કર્યો ત્યારે એનું જે ધડ છે એ ભગવાનના ચરણોમાં આવીને પડ્યું અને એ ચરણોમાં આવીને પડ્યું એટલે ભગવાને એને મુક્તિ આપી છે. બોલો ભગવાન કેટલા દયાળુ છે કે આવા માણસને પણ ભગવાનને અપશબ્દો કીધાલા અને 100 વખત પાછા 101મી વખત જ્યારે ભગવાને કીધું હતું એમના મમ્મીને, શિશુપાલના મમ્મીને, એ એમના ફોઈ થાય અને એ કીધેલું કે ભાઈ શિશુપાલ 99 વખત 100 વખત બોલશે ત્યાં સુધી હું એને માફ કરીશ. ત્યારે એમના મધરને એમ થયું કે મારો દીકરો જે છે એ 100 વખત તો બોલવાનો જ નથી, પણ જેને કહેવાય ને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, અને ભગવાને વધ કર્યો સુદર્શન ચક્રથી અને ધડ જે છે એ ભગવાનના ચરણોમાં આવીને પડ્યું અને ભગવાને એને મુક્તિ આપી. કેટલા દયાળુ ભગવાન કહેવાય જુઓ. અને એ પછી જ્યારે કુરુક્ષેત્રનું જે આ યુદ્ધ થયું અને કુરુક્ષેત્રમાં પણ જેટલા લોકો હણાયા એ બધાને ભગવાને જેને કહેવાય કે મુક્તિ આપી છે. અને જેને કહેવાય છે કે 68 કરોડ લોકો હણાયા હતા. તો આ રીતે આપણે જાણવાનું છે કે ભગવાન જે છે એટલે ભગવાન જ્યારે હતા ત્યારે પણ આવા લોકો હતા, અત્યારે પણ છે. તો આપણે એક જે કહેવાય ને કે માઇન્ડમાં મૂકી દેવાનું છે કે વિચારવાનું છે કે સુપ્રીમ કંટ્રોલર જે છે ભગવાન છે, અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે અને બધાના મિત્ર ભગવાન છે. આપણે એ શ્લોક પણ જોયો હતો. કયો હતો? હરે કૃષ્ણ. કયો શ્લોક હતો? હિન્ટ આપું છું, શાંતિ ફોર્મ્યુલા. હરે કૃષ્ણ. કોણ બોલશે? હેન્ડ રેઝ કરો. આ ખૂબ અત્યંત મહત્વનો શ્લોક છે એટલા માટે હું વધારે ટાઈમ લઈ રહ્યું છું આના ઉપર. હરે કૃષ્ણ. શાંતિ ફોર્મ્યુલા કેમ ભૂલી ગયા? આપણે 3 દિવસથી આ જે શ્લોકને મમરાવ્યા કરે છે વારે વારે. યસ, 5.29. હેન્ડ રેઝ થવા જોઈએ હવે તો બધાને આ યાદ રાખવા જેવો શ્લોક છે. 2.7 શરણાગતિ શ્લોક, 5.29 શાંતિ ફોર્મ્યુલા. હજી તો આગળ એવા ઘણા બધા શ્લોક આવશે. બોલો જલ્પા માતાજી. હરે કૃષ્ણ. કયો શ્લોક હતો? ભગવાન બધા યજ્ઞોના સ્વામી છે, સર્વલોક મહેશ્વરમ, બધા લોકોના મહેશ્વર છે. હરે કૃષ્ણ. યસ હિના માતાજી બોલો બોલો. ભોક્તારમ યજ્ઞ. યસ, ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વરમ સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. તો આપણે પણ આ શિશુપાલની કેટેગરીમાં આવવાનું નથી. આપણે યાદ રાખવાનું છે કે અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે, બધાના મિત્ર ભગવાન છે. આ જે બધા સગાવાલાઓને જે પણ આપણા અત્યારના જે કહેવાય કે બધા છે મિત્રો, પણ ભગવાન જે છે આપણા જન્મો જન્મ સુધી આપણા મિત્ર રહેશે. તો આ રીતે ખૂબ જેને કહેવાય કે આ શ્લોક જે છે એ ખૂબ મહત્વનો છે કે આપણે પણ કોઈની ઈર્ષા ન કરવી જોઈએ. બીજો શ્લોક છે, એ શ્લોકમાં ભગવાને કીધું રાજ વિદ્યા રાજગુહ્યમ અને પવિત્રમ ઇદમુત્તમમ. આ યોગનું જ્ઞાન કેવું છે? રાજ વિદ્યા કઈ ભગવાને જુઓ, અને પવિત્રમ ઇદમુત્તમમ એટલે રાજગુહ્યમ. ગીતાનું જ્ઞાન છે એ શું કેવું છે? રાજ વિદ્યા કઈ ભગવાને, અને ગુહ્ય જ્ઞાન કીધું.
હવે અને પવિત્રમિદમ ઉત્તમમ, પવિત્ર છે, ઉત્તમમ એટલે પવિત્ર ગ્રંથ છે, ખૂબ પવિત્ર. એકે એક શબ્દ જે ભગવાને ગીતામાં બોલ્યા છે શ્લોકો દ્વારા, જે 45 મિનિટમાં ભગવદ ગીતા કઈ ભગવાને, એકે એક શબ્દ જે છે એ પવિત્ર છે. તો આ ગ્રંથને આપણે સાંભળવું જોઈએ, વાંચવો જોઈએ. જો આપણે આ વાંચીશું તો આપણા હૃદયના જે કલ્મશો જે છે એ ઓછા થશે. અને ભગવાનને આપણે આજીજી કરવી જોઈએ કે આ તમે જે પણ જ્ઞાન આપ્યું છે એ જેને કહેવાય કે ભગવાનને આજીજી કરવી જોઈએ કે એને સમજવાની મને શક્તિ આપજો. તો આ રીતે પછી પ્રત્યક્ષાવગમમ ધર્મયમ, તો આત્માનો પ્રત્યક્ષ અનુભવ કરાવે છે. અને ભગવાને કીધું સુસુખમ. જો અહીંયા આ જે સંસ્કૃત છે ને એ શબ્દો ખૂબ ઈઝી છે. આપણે જેમ જેમ ધીરે ધીરે વાંચન કરતા જઈશું ને એમ એમ આપણને પણ સંસ્કૃત પણ ખબર પડતી જશે. તો સુસુખમ, તો આ જ્ઞાન જે છે સુખનો અનુભવ કરાવે છે, સુખ આપનારું છે. અને કર્તુમ અવ્યયમ, તો એ જે છે ને અવ્યયમ એટલે અવિનાશી, આચરણ કરવામાં પણ ઈઝી છે. કર્તુમ એટલે આચરણ કરવામાં પણ ઈઝી છે. એપ્લિકેબલ એટલે જેને કહેવાય કે આ આપણા જીવનમાં પણ એનો આપણે જેને કહેવાય કે પ્રેક્ટિકલ જીવનમાં વ્યવહારમાં ઉપયોગી થાય એવું જ્ઞાન છે. અને અવિનાશી છે ભગવાને કીધું. અને આ જ્ઞાનનો ક્ષય થતો નથી. હજી આપણે અત્યારે લઈ રહ્યા છીએ ભગવદ ગીતાનું જ્ઞાન, આપણી હજી આવનારી પેઢીઓ પણ આ ભગવદ ગીતાનું જે જ્ઞાન જે છે એ હજી પણ લેશે લોકો. તો આ ભગવાન જેનો જે આ જ્ઞાન છે એને રાજવિદ્યા કહી છે ભગવાને. અને આ રીતે જ્ઞાન સર્વ વિદ્યાઓનો રાજા છે, સર્વ રહસ્યોમાં સર્વાધિક ગુહ્ય છે. આખો જે પણ ભક્તિ યોગ છે એને ભગવાને ગુહ્ય કીધો છે. અને આ રીતે ખૂબ સરસ સુખદ છે. તો આ ભક્તિ યોગ જે છે એ આચરણ કરવામાં ખૂબ સરસ છે. જેને કહેવાય ભગવાને કર્મયોગ આપ્યો, જ્ઞાન યોગ આપ્યો, અષ્ટાંગ યોગ આપ્યો. તો જેને કહેવાય કે કર્મયોગ, તો એ કર્મયોગ દ્વારા પણ ભક્તિ કરવાનું કીધું ભગવાને. એ પછી અષ્ટાંગ યોગ કીધો ભગવાને, આપણને 6થા અધ્યાયમાં સમજાવ્યો. પણ એ પણ અઘરો છે. અર્જુનને પણ અઘરો લાગ્યો. અર્જુનજીએ કીધું કે ભાઈ ચંચલમ હિ મનઃ કૃષ્ણ, મન ચંચળ છે. અને જેને કહેવાય ને કે હું વાયુને હજી એકવાર કંટ્રોલ કરી શકું, પણ મનને ચંચળ મનને વશ કરવું ખૂબ જ અઘરું છે. અને એ ભગવાને એ જેનો સ્વીકાર કરી અને કીધું કે નહીં અભ્યાસ દ્વારા થઈ શકશે. તો અષ્ટાંગ યોગ પણ આપણા માટે અઘરો છે, કર્મયોગ પણ અઘરો છે, જ્ઞાન યોગ તો ભાઈ બહુ વાંચવું પડે, વેદો પુરાણોનું બધાનું જ્ઞાન લેવું પડે. તો જ્ઞાન એમાં પાછું મનન કરવું પડે એટલું. પણ ભક્તિ યોગ કેવો ભગવાને સરસ આપી દેતો, કેટલું બધું સહેલું કે ભાઈ સવારે ભગવાનને આપણે ઉઠીએ, ભગવાનનું મોઢું જોઈએ, ભગવાનને નાહી ધોઈ અને પછી આપણે ખૂબ સરસ અર્ચના કરીએ, ભગવાનની સેવા પૂજા અર્ચના કરીએ. અને કેટલો આનંદ આવે. ભગવાનને શૃંગાર કરીએ તો એનો આનંદ, એ શૃંગાર કરીને પછી ભગવાનને નિરખવાનો આનંદ, ભોગ લગાવવામાં, ભોગ કરવામાં આનંદ, ભોગ લગાવીને એનો પ્રસાદ ગ્રહણ કરીએ તો એ જે સ્પિરિચ્યુઅલ પાવર વાળો આપણને જેને કહેવાય કે આપણે પ્રસાદ લઈએ તો એ આપણી ચેતના શુદ્ધ થાય આપણે. અને આપણી જે ચેતના શુદ્ધ થાય, ધીરે ધીરે આપણે આપણું મન ભગવાનમાં એકાગ્ર થાય. ફૂલ ચડાવીએ એનો આનંદ, જેને કહેવાય કે ફૂલ ચડાવ્યા પછી ફૂલનું જે એ સુગંધ જે છે એ લેવાનો આનંદ. અને એ જેને કહેવાય ને કે ફૂલની આપણે ભગવાનને ચડાવેલા ફૂલને જે નમન કરીએ, ફૂલની સુગંધ લઈએ, એનાથી પણ આપણી જ્ઞાનેન્દ્રિયો છે જે છે એ પણ એની પણ ચેતના શુદ્ધ થાય છે. તો આ બધું ખૂબ જરૂરી છે. મંદિર જે છે, આપણા મંદિરની જે ભગવાનનું જે જ્યાં જગ્યા હોય એ આપણે સફાઈ રાખીએ, એને આપણે શણગાર કરીએ, એનો શણગાર કરીએ, ભગવાનને અભિષેક કરવાનો આનંદ, જપ યજ્ઞ કરતા હોઈએ તો એ પણ આપણે ધીરે ધીરે વધારીએ. તો એ જપ યજ્ઞ કરવાનો પણ જો તમે અનુભૂતિ કરશો ને, તમને એટલો શાંતિનો અનુભવ થશે. અને એનો પણ આનંદ, ભગવાનના શબ્દોને સાંભળવાનો, ભગવાનની લીલાઓને સાંભળવાનો આનંદ. તો આ બધો જે ભક્તિ યોગ જે છે એ ખૂબ જ સુસુખમ, જેને કહેવાય કે સુખ આપનારો છે, આનંદ આપનારો છે. અને એ આવે ને પછી જેને કહેવાય ને કે બીજા જે ભૌતિક આનંદો જે છે ને એ આપણને ધીરે ધીરે છૂટતા જાય કે ભાઈ આમાં નહીં, આમાં તો બહુ આનંદ આવે છે. ભગવાનનું તમે કંઈ પણ કર્મ કરશો ને, કંઈ પણ તમને આમ જેને કહેવાય ને કે આનંદ જ આવશે. તો ભગવાને પહેલા પણ કહી દીધું હતું કે નેહાભિક્રમ નાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. ભગવાન માટે કરેલું નાનામાં નાનું કાર્ય પણ જેને કહેવાય કે મોટામાં મોટા ભયથી
બચાવે છે. તો આ રીતે આપણે પણ ભક્તિ યોગ જેને કહેવાય કે ખૂબ સુંદર રીતે ભગવાન આનેમાં મન એકાગ્ર કરવું જોઈએ અને એને ભગવાને સર્વશ્રેષ્ઠ યોગી પણ કીધો છે. તો આ ભગવદ્ ગીતા છે એ શિક્ષણનો રાજા છે. હવે આપણે ઘણા બધા આવા જ્ઞાની અને જ્ઞાન લઈ લીધા, પણ જે ભગવદ્ ગીતાનું જ્ઞાન નહીં લઈશું, ભક્તિમાં આગળ નહીં આવીએ તો આપણું જીવન વ્યર્થ કહેવાશે. આપણે ઘણી એવી મોટી મોટી ડિગ્રીઓ લઈ લઈશું કે આપણે ભણી લઈશું કે કંઈ પણ કરીશું, પણ જો ભક્તિ નહીં કરીએ તો આપણે જેને કહેવાય કે જીવન આપણું વ્યર્થ છે. અને આ એક યાદ રાખવાનું કે આપણને ઘણીવાર છે ને આપણા એવા કોઈ આમ જેને કહેવાય ને કે ખૂબ ભણેલા માણસ હોય, ખૂબ હોશિયાર માણસો હોય, અને આપણે જ્યારે એવા લોકોને મળીએ ને ત્યારે આપણને આમ જરા કંઈક એકવાર આમ ઘણીવાર એમ પણ થઈ જાય કે હા કેટલો આમ જેને કહેવાય ને કે કેટલો હોશિયાર માણસ છે, કેટલો પેશનેટ માણસ છે, એના વર્કમાં કેટલું એનું જેને કહેવાય કે આમ જેને આ એક જેને કહેવાય ને પેશનેટ માણસ નહીં તો અત્યારે બહુ આમ જેને કહેવાય ને કે નામ કે ભાઈ બહુ, પણ આપણે એક વિચારવાનું કે એટલે એવા લોકોને મળીએ ને ત્યારે આપણને એકવાર માટે એમ થઈ જાય કે ભાઈ હા આપણી પાસે તો આટલી હોશિયારી નથી ને આ આપણે ભણ્યા નથી ને આપણે આમ નથી કર્યું તેમ નથી કર્યું, એટલે થોડીક જેને કહેવાય ને કે ઇનસિક્યોરિટી આવી જતી હોય છે ઘણીવાર. પણ એવી એ જેને કહેવાય કે એ વિચાર આપણો ખોટો હોય છે. આપણે ભક્તિમાં કેટલા આગળ છીએ ને એ આપણે ખાસ જોવાનું કે ભક્તિમાં આપણે કેટલા આગળ છીએ. તો એની જે કહેવાય કે નાનમ નહીં રાખવાની કે આપણે ભણ્યા નથી કે ભલે ને આપણે 10 ચોપડી ભણ્યા હોય કે 12 ચોપડી, પણ આપણા એક્સપિરિયન્સથી આપણે ભક્તિમાં કેટલા આગળ છીએ એ આપણે ખાસ જોવાનું. તો આ એક મહત્વની જરૂર છે. અને અત્યારનું જે જ્ઞાન છે બિચારા છોકરાઓ જેને કહેવાય ને કે ભગવદ્ ગીતાનું જ્ઞાન તો આપણે સિલેબસમાં આવતું જ નથી. અને આપણી આ સંસ્કૃતિનો નાશ છે ને, આ જે મોગલો આવ્યા ને એ લોકોએ આપણા મંદિરો તોડ્યા, આપણી શ્રદ્ધાને તોડી નાખીને પછી અંગ્રેજો જે આવ્યા ને એમાં તો આપણું જેને કહેવાય કે સત્યાનાશ નીકળી ગયું છે. ને આપણી જે સંસ્કૃતિ છે એ આપણી આખી જેને કહેવાય કે આપણે એનો નાશ કરી નાખ્યો છે. અને એ લોકોનું જે જ્ઞાન ને બધું જે છે એ લોકોની સંસ્કૃતિ હજી આપણે અપનાવી રહ્યા છીએ. તો આ ખૂબ ખરેખર એ લોકોએ જેને કહેવાય ને કે આપણી સંસ્કૃતિનો જેને કહેવાય કે દાટ વાળી નાખ્યો છે. તો આ બધું જેને કહેવાય કે આપણે ભગવદ્ ગીતાને સમજવી જોઈએ. અને આપણા છોકરાઓ અત્યારે પણ એટલા ભણવામાં અટવાય છે અને એ પછી અટવાઈ અને કમ્પેરિઝન દેખાદેખી અને એમાં એટલા બધા જેને કહેવાય કે ગૂંચવાય છે બાળકો, અને એ પછી જેને કહેવાય કે સુસાઇડ સુધી આવી જાય છે. એટલું જેને કહેવાય કે માઇન્ડ જે છે છોકરાઓનું અત્યારે x+y=xy ને a+b=ab1 ને એમાં બિચારા છોકરાઓ એટલા બધા અટવાય છે. અને પછી જેને કહેવાય કે એ બધું મગજમાં ન જાય ત્યારે એ પછી જેને કહેવાય કે કમ્પેરિઝન દેખાદેખીને મને નથી આવડતું ને એ કરીને છોકરાઓ જે છે એ આટલી હદ સુધી પહોંચી જાય છે. તો આપણા યુથ કલ્ચરને બહુ બચાવવાની જરૂર છે આમાંથી. અને આ ભગવદ્ ગીતા ખરેખર સિલેબસમાં આવી જોઈએ. હવે આપણે કદાચ ગુજરાતમાં ચાલુ થઈ રહ્યો છે કોર્સ આ ભગવદ્ ગીતા, અને અત્યારે ઘણી એવી યુનિવર્સિટીઓમાં ભગવદ્ ગીતાને જેને કહેવાય સિલેબસમાં લેવામાં આવી રહી છે. તો એ ખૂબ સુંદર કાર્ય થઈ રહ્યું છે. તો આપણે જાણવાની જરૂર છે. તો આપણે જો શાળામાં ગંભીર ન હોઈએ તો આપણે એક જ વર્ગમાં રહીએ છીએ. આપણે પહેલા જેને કહેવાય ને કે ભાઈ ફેલ થઈએ તો પાછું એની એ જ ધોરણમાં આપણે રહેવું પડે. એવી રીતે આ જો ભગવદ્ ગીતાનું જ્ઞાન નહીં લઈએ તો પાછા આપણે અહીંયા જેને કહેવાય ને કે આ બધા લોક પાસ કરીને આપણી ઉચ્ચ ગતિ થઈ હશે તે છતાં પણ આપણે પાછા જેને કહેવાય કે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં આપણે જાયન્ટ વ્હીલમાં ફરતા જ રહીશું અને આપણે ભગવાન પાસે પહોંચી નહીં શકીએ. તો આ ખૂબ જરૂરી છે. એ પછી જેને કહેવાય કે 3જા શ્લોકમાં અશ્રદ્ધાના પુરુષા એ શત્રુ વિજેતા, જે મનુષ્યો ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મરણના માર્ગે પાછા આવે છે. તો ખૂબ સરસ આ પણ શ્લોક છે, સમજવાનો શ્લોક છે. તો આમાં અશ્રદ્ધાના તો બહુ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે કે તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. અપ્રાપ્યમાં મને પ્રાપ્ત નથી કરી શકતા. અને પાછું પણ ભગવાને શું કીધું? મૃત્યુ સંસાર વર્તમની, મૃત્યુ સંસાર વારે વારે પાછા આવે છે મૃત્યુ સંસારમાં. તો આપણને કાલે પણ ભગવાને દુઃખાલય કીધું હતું, આ ભૌતિક જગતને ક્ષણભંગુર કીધું હતું. આપણે વાત પણ થઈ હતી કે આપણે એક હોસ્પિટલમાં રહી રહ્યા છીએ, રિહેબ સેન્ટરમાં અત્યારે આપણે રહી રહ્યા છીએ. અને
ભગવાને દુઃખાલય કીધું હતું, અને અત્યારે પણ આ બીજા શ્લોકમાં ભગવાને મૃત્યુ સંસાર જો કેટલી હિન્ટ આપી રહ્યા છે ભગવાન આપણને. તો આ શ્રદ્ધા ન હોવી એ પણ એક અવગુણ છે. પહેલા ઈર્ષા ન કરવી એ આપણને ભગવાને કીધું, એ પછી શ્રદ્ધા ન હોવી એ પણ એક અવગુણ છે. તો આ શ્લોકમાં જેને કહેવાય કે ઘણી વાર આપણે ઘણા બધાની મોઢે સાંભળ્યું હશે કે ભાઈ આ બધી ભક્તિ કરવી ને બધું હોય ને એ બધું તો બુઢાપાનું કામ છે. ભાઈ અત્યારથી શું છે આ બધું, ભાઈ મોજ મજા કરો ને જીવી લો ને. અને અત્યારે તો જે બિચારા સાદું જીવન જીવતા હોય ને એ ધડાધડ કટકટ કટકટ કપાય છે અત્યારે, કે ભાઈ તમારી પાસે આટલું બધું છે અને તમે આવી રીતે જીવો છો. ભાઈ મોજ મજા કરો ને, તમને આટલું બધું આપ્યું છે ને ભગવાને, તમે કેમ આવી રીતે જીવી રહ્યા છો? આવું કહેનારા પણ લોકો મળે છે. તો યંગ લોકો હોય ઘણીવાર ઘણાને છે ને શરમ આવતી હોય છે કે હું માળા કરું છું એવું કહેતા પણ શરમ આવતી હોય છે. તો આ રીતે પછી જેને કહેવાય કે તમે ભગવદ્ ગીતાના ક્લાસ લો છો, તમે એમાં જોડાયા છો કેમ ભાઈ અત્યારથી બધું આ બધું? કે એટલે પછી આપણે આમ ઘણીવાર આપણને શરમ પણ આવે કે આપણે એ રીતે પણ કહી દેતા હોય કે ભાઈ ના આ તો શું હતું કે ભાઈ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું ને એટલે એમ થયું કે ભાઈ 18 દિવસ લાવ ને પૂરા કરી લઉં. તો નહીં, આવી રીતે આપણે જેને કહેવાય ને કે શ્રદ્ધાને જો બતાવવામાં શરમ આવે તો શ્રદ્ધાને કેળવવામાં પણ શરમ આવશે. તો આપણે આપણા બાળકોને પણ શ્રદ્ધા ન આપી શકીએ પછી તો, અને શ્રદ્ધા ન હોવી એ મોટામાં મોટો અવગુણ છે. તો પહેલા તો આપણે પોતાની જાત અને ભગવાન ઉપર આપણે શ્રદ્ધા કેળવવાની છે, ભગવાનના શબ્દો ઉપર સંશય નથી કરવાનો. અને એકચ્યુઅલી આપણે કોઈનો વાંક નથી એમાં, આ બધી કળિયુગની અસરો છે. પણ આપણો સમાજનો એવો ઢાંચો એવો થઈ ગયો છે કે ભાઈ આ બધું જે કરવાનું હોય ને ભાઈ આ ભગવાનનું જે કામ હોય ને એ બુઢાપાનું કામ છે, એવું એક મેન્ટાલિટી થઈ ગઈ છે. તો શ્રદ્ધા હશે તો આપણે ભગવાનને જાણી શકીશું, જન્મ મૃત્યુના ચક્કરમાંથી બહાર આવી શકીશું. અને આ શ્લોકનો એ મતલબ છે કે આપણા બાળકોને પણ આપણે એમાં આગળ કરીએ, મંત્ર જાપ મહામંત્રના જાપ કરાવીએ અને આપણા બાળકોને પણ ભક્તિમાં જોડીએ. તો આપણે શ્રદ્ધા બતાવી જોઈએ. આપણે જે પણ કરતા હોઈએ, આપણે જે પણ માનતા હોઈએ, આપણે ભલે આપણને બીજા ઘણા લોકો ગાંડા કે પણ ભલે અત્યારથી હોય કઈ આ બધું, તો આ પ્રોસેસમાંથી હું પણ ઘણી વાર પસાર થઈ છું. એટલા માટે ખાસ આ હું ટોપિકને જે એને કહેવાય ને કે હું વધારે સારી રીતે હું સમજાવી, મને એમ થાય કે હું સમજાવું. આપણને ઘણીવાર એવા ઘણા લોકો આપણને કહેવા માટે પણ એટલે કહી રહ્યા હોય છે કે ભાઈ આ બધું અત્યારથી શું, એમ કે ભાઈ મોજ મજા કરો ને. અત્યારે તો વોટ્સઅપ ઉપર તો એટલા જ્ઞાન આવતા હોય છે ને કે ભાઈ મોજ મજા કરી લો, જિંદગી જીવી લો. ને સિનિયર સિટીઝન્સ માટે તો ખાસ એટલા બધા મેસેજો આવે કે ભાઈ સિનિયર સિટીઝને તો આમ કરવું જોઈએ ને પેલું કરવું જોઈએ ને. ઓ માય ગોડ, કે એટલું બધું જ્ઞાન આવે છે કે આ કરી લેવું જોઈએ, પેલું કરી નાખવું જોઈએ. તો આ રીતે પણ જો આપણે શ્રદ્ધા નહીં હોય, આ ભગવદ્ ગીતાના શબ્દો ઉપર શંકા કરીશું તો આપણી શ્રદ્ધા જે છે એ ડેવલપ થશે નહીં. તો faith in Krishna is the best and safest course. તો આ આપણે જન્મ મૃત્યુના ચક્કરમાંથી છૂટવું હશે તો જેને કહેવાય કે આપણે ભગવાનનું શરણ લેવું પડશે. તો ચોથો શ્લોક જે છે એ કહે છે કે મયા તતમિદમ સર્વ જગત વ્યક્ત મૂર્તિના, સમગ્ર જગત વડે મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છે. સર્વ જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી, ભગવાને કીધું. જો હવે ભગવાને તો કીધું હતું કે ભાઈ હું બધા જીવોમાં પરમાત્મા રૂપે છું, તો પાછું ભગવાને શું કહી દીધું કે હું તેમનામાં નથી. તો આ ભગવાન જે છે એ વ્યક્તિ રૂપે એમના પોતાના ધામમાં છે, પણ આ જે પરમાત્મા રૂપે છે એ એમનો વિસ્તાર છે. શિરોદક્ષાઈ વિષ્ણુ તરીકે, પરમાત્મા તરીકે આપણા હૃદયમાં રહે છે. એટલે અહીંયા ભગવાન કહી રહ્યા છે કે હું મારા અવ્યક્ત રૂપમાં વ્યાપ્ત છું અને સર્વ જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી. ચલો હવે આ કોણ કહેશે કે આ કયું દ્રશ્ય છે, ક્યારનું દ્રશ્ય છે? હરે કૃષ્ણ, કોણ કહેશે? આ જોઈને તમને કઈ ખ્યાલ આવે છે કે આ કયું દ્રશ્ય છે? જ્યારે કૃષ્ણ ભગવાન માટી ખાતા હોય છે ત્યારે આખું જગત દેખાય. હા, એમના માતાને ખૂબ સરસ. યસ યસ. તો આજે જેને કહેવાય કે ભગવાને કીધું કે હું બધામાં છું, પણ બધા જે જીવો છે એ રીતે આપણે જે કીધું કે
બધા જીવો મારામાં છે પરંતુ હું તેમનામાં નથી એવું ભગવાને કીધું. અને આ જે યશોદા માતાને માટી ખાતા હતા અને ત્યારે દર્શન કરાવે છે યશોદા માતાને, આ રીતે દર્શન કરાવી એ પછી મયાધ્યક્ષેણ પ્રકૃતિ સૂયતે સચરાચરમ, હે કુંતી પુત્ર મારી શક્તિઓમાંની એક એવી આ ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને સર્વચર તથા અચર જીવોને ઉત્પન્ન કરે છે. તેના શાસન હેઠળ આ જગત વારંવાર સર્જાય છે અને વિનષ્ટ થાય છે. તો જેને કહેવાય કે આ ભગવાને કીધું, જો અહીંયા પણ પાછા કુંતી પુત્ર તરીકે ભગવાન અર્જુનજીને સંબોધન કરે છે અને અહીંયા પણ પાછું શું કીધું, મયાધ્યક્ષેણ પ્રકૃતિ. તો પ્રકૃતિ જે છે એ મારી અધ્યક્ષતામાં કામ કરે છે ભગવાને કીધું, અને ભૌતિક પ્રકૃતિ મારી દેખરેખ હેઠળ કાર્ય કરે છે. મયાધ્યક્ષેણ પ્રકૃતિ, અને પહેલા પણ ભગવાને કીધું તું કે પ્રકૃતિમ સ્વામ અધિષ્ઠાય અને આત્મમાયયા, હું મારી ઈચ્છાથી આવું છું. અને ભગવાને કીધું કે પ્રકૃતિનો હું અધિષ્ઠાતા છું. એ પહેલા આગળ પણ ચોથા શ્લોકમાં ચોથા અધ્યાયમાં ભગવાને કહી દીધું હતું. અને ચર અને અચર એટલે અચર એટલે અને ચર એટલે આપણે જોયું હતું કે આપણે જીવ જે છે ચડિયાતી શક્તિઓ છે, અને જે સજીવ જીવો જે હલનચલન કરી શકે એ ચર કહેવાય. અને અચર એટલે કે આપણે જેને કહેવાય કે પર્વતો ઝાડ જે હોય કે ભાઈ એ બધા જે સ્થાયી જે રૂપ હોય જે કહેવાય કે એ બધું અચરમાં આવે. અને ચર એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે. એટલે ભગવાન કે છે કે પ્રકૃતિ મારી અંદરમાં છે. ભગવાન એવું કહી રહ્યા છે આપણને અહીંયા, અને કૌંતેય કરીને સંબોધન કર્યું. અને પાછું જો ભૌતિક જગત છે એ વારંવાર સર્જાય છે અને વિનાશ થાય છે. આપણું શરીર પણ વિનાશ થતું રહે છે, પાછું નવું સર્જીને નવા કપડા હાથમાં પહેરતો હોય છે તો આપણું શરીર પણ વિનાશ થાય. આ ભૌતિક જગત જે છે એ વિનાશ અને સર્જન, આપણે એ પણ વાત થઈ હતી કે કોઈ વાર ક્યાંક જેને કહેવાય કે પૂર આવે ત્યારે ત્યાં એ જે વસાહત હોય એ જેને કહેવાય કે એનો વિનાશ થઈ જાય અને ત્યાં વેરાન થઈ જાય. અને કોઈ જગ્યાએ વેરાન હોય તો ત્યાં પાછું જેને કહેવાય કે વસાહતો થઈ જાય. તો આવું જેને કહેવાય ને કે ચક્ર ચાલતું હોય છે. એટલે આ ભૌતિક પ્રકૃતિ જે છે એ જેને કહેવાય કે પરિવર્તનશીલ છે એવું અહીંયા ભગવાન કહી રહ્યા છે. આપણે સતયુગમાં જોયું હતું, ત્રેતાયુગમાં ભગવાન રામ તરીકે આવ્યા હતા, દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણ તરીકે. અને આ જે સર્જન જે છે જગતનું એ નાશ થતું રહે છે અને નાશ પામતું રહે છે. એ પછી હવે 11મા શ્લોકમાં ભગવાન કે છે, હું જ્યારે મનુષ્ય રૂપે અવતરું છું ત્યારે મૂર્ખ લોકો મારો ઉપહાસ કરે છે. તેઓ સચરાચરના સર્વોપરી સ્વામી તરીકેની મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી. જો અહીંયા પણ પાછો અવજાનંતી મામ મૂઢા, મૂઢા શબ્દ આવ્યો. મૂઢા એટલે મૂર્ખ. અહીંયા ભગવાને મૂઢા કહ્યું છે. મૂઢા શબ્દ પહેલા પણ આવેલો, અહીંયા પણ આવેલો છે. તો પરમ ભાવમ અજાનંતો, મારા ભાવને જેને કહેવાય મારી દિવ્ય પ્રકૃતિને જાણતા નથી એવું અહીંયા ભગવાન કહી રહ્યા છે. તો અહીંયા આપણને ભગવાને જેને કહેવાય કે થોડો ઠપકો આપ્યો છે, મીઠો ઠપકો આપ્યો છે કે બાળકને ઘણીવાર બાળક કોઈક વાર આપણે જેને કહેવાય કે વારંવાર ભૂલો કરે, એકની એક ભૂલ જો વારંવાર કરે તો પછી આપણે થોડોક બાળકને કહીએ ને કે ભાઈ હવે ન થવું જોઈએ આ વસ્તુ. આપણે આપણા બાળકને પણ ઠપકો આપીએ કોઈ વાર તો અણગમતું કરી નાખે તો આપણે ઠપકો આપવો પડે. તો ભગવાને અહીંયા પણ આપણને પણ ઠપકો આપ્યો છે. કેમ કે ભગવાન જે છે એ આપણા પિતા છે, તો એ રીતે આપણને અહીંયા ભગવાન જે છે આપણને ઠપકો આપ્યો છે. અને તો આ રીતે ખૂબ સરસ આ પણ શ્લોક જે છે ખૂબ સમજવાનો છે. તો મૂઢ લોકો એ ભગવાને કીધું. અને માનુષિમ તનુમાશ્રિત, તો આપણો દેહ છે એ પંચ મહાભૂતોનો છે અને જેને કહેવાય કે ભગવાનનો જે દેહ છે દિવ્ય છે. પરમ ભાવમ અજાનંતો, મારો પરમ ભાવ છે, મારી જે દિવ્યતા છે તે જાણતા નથી. મમ ભૂત મહેશ્વરમ, હું કોણ છું? બધા ભૂતોનો, બધા જીવોનો મહેશ્વર છું. પરમ જેને કહેવાય કે મમ ભૂત મહેશ્વરમ, અહીંયા પણ પાછું ભગવાને આપણને એ જ કીધું. તો માતા પિતા હોય એ બાળકને દુઃખી થતું હોય તો એ પણ દુઃખી થાય અને એ દુઃખ જોઈ ન શકે. તો ભગવાનને પણ એમ છે કે ભાઈ મારા બાળકો મારી પાસે જલ્દી આવી જાય, મારા ઘરમાં તો ખૂબ જ આનંદ, ધન, સંપત્તિ અને વૈભવ છે, મારા છોકરાઓ ખૂબ જ ઠોકર ખાઈ રહ્યા છે અને જલ્દી પાછા આવી જાય તો સારું. તો એના માટે આ પ્રેમ પત્રને આપણે ખોલવાનું છે, વાંચવાનું છે. અને આપણે આ મૂર્ખ મૂઢા કીધું તો આ મૂર્ખ કેટેગરીમાં
આવવાનું નથી, ભગવાને અહીંયા કહી દીધું. એ પછી ભગવાન કે છે આ શ્લોકમાં કે મોગ આશા મોગ જ્ઞાન, એટલે મોગ આશા એટલે આશાઓમાં નિષ્ફળ, જ્ઞાનમાં નિષ્ફળ થયેલા, મોગ કર્મના એટલે સકામ કર્મોમાં નિષ્ફળ, અને આવા લોકો હોય એમને લાગે જ નહીં કે ભાઈ ભગવાન છે, ભગવાનને જાણવાની જરૂર છે, એવું ન લાગે. તો આ રીતે ભગવાન જે છે એ સમજાવી રહ્યા છે કે આસુરી તથા નાસ્તિક વિચારો પ્રત્યે આકર્ષાય છે. આ મોહગ્રસ્ત અવસ્થામાં તેમની જે મુક્તિ છે માટેની આશા, તેમના સકામ કર્મો અને તેમનું જ્ઞાન સંવર્ધન એ બધા જ વ્યર્થ થઈ જાય છે. ભગવાને ખૂબ સરસ સુંદર શ્લોકો દ્વારા સમજાવ્યું છે આપણને. અને આ રીતે આ પણ એક મહત્વનો શ્લોક છે પાછો, જે શિશુપાલનો વધ કર્યો હતો, કેમ કે આ આસુરી વૃત્તિનો હતો અને મુક્તિ આપેલી હતી. 13મા શ્લોકમાં ભગવાન કહે છે મહાત્મા નસ્તુ મામ પાર્થ દૈવી પ્રકૃતિમાં આશ્રિતા ભજંત્ય અન્યન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમ વ્યયમ. તો કેવા લોકો મને જાણવાની ઈચ્છા કરે છે, ભગવાને કીધું. અહીંયા પાછું પાર્થ કીધું ભગવાનને. તો જ્યારે જ્યારે પણ કૌંતેય અને પાર્થ બોલે ને ત્યારે મનથી કુંતી માતાને નમસ્કાર કરી દેવાના. ભગવદ્ ગીતાનું જ્ઞાન જો અંદર ઉતારવું હશે તો, અને એ આપણે ભક્તો દ્વારા આપણી પાસે આવે છે. અર્જુન ભગવાનના ભક્ત હતા અને અર્જુનજી દ્વારા આપણને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન મળ્યું છે. જેમ જેમ આપણે ભક્તોના પણ, જેને કહેવાય કે ભક્તો જે ભક્તિ કરતા હોય એમના જે ક્રિયાકલાપોને જાણીશું, ભક્તિ કરવાની એમની રીતોને જાણીશું, એમના પ્રત્યે આપણે જેટલો આદર કેળવતા જઈશું એમ આ જ્ઞાન જે છે અંદર ઉતરવું સરળ બનતું જશે. તો ઘણા બધા ભક્તોનો આ અનુભવ છે. એટલા માટે ભગવાનના ભક્તોને આપણે યાદ કરવાના. હું જેને કહેવાય કે હું શરૂઆતમાં આવું છું તો તમારા બધાના નામ કેમ બોલું છું કે આપણા જેને કહેવાય કે ભક્તો દ્વારા આપણને આ જે ભગવાનની કૃપા જે છે ભક્તો દ્વારા આવતી હોય છે આપણા ઉપર. આપણે બધા અત્યારે જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છે, ભગવાનની કૃપા છે આપણા ઉપર. તો આપણે કાલે જોયું હતું કે યુદ્ધની વચ્ચે બે સેનાઓ આવી ગઈ છે, એકબીજાને મારવા કાપવા માટે ભેગા થયેલા છે, અને ભગવાન કુંતી માતાને યાદ કરે છે. અને કુંતી માતા આવા મહાત્મા છે. ભગવાને કીધું મહાત્મા નસ્તુ મામ પાર્થ. તો કુંતી માતા આવા મહાત્મા છે. મહાત્માનું વર્ણન આવ્યું ત્યારે જ કેમ કુંતી માતાને યાદ કર્યા, કેમ કે એ અનન્ય, જો ભજંત્ય અનન્ય મનસો, તો કુંતી માતા જે છે એ આવા અનન્ય ભક્ત હતા ભગવાનના. અને એમની પ્રકૃતિ કેવી છે, દૈવી પ્રકૃતિમાં આશ્રિતા. એમની પ્રકૃતિ પણ દૈવી હતી અને અનન્ય ભાવથી ભજો. અનન્ય શબ્દ આપણે ગુજરાતીમાં પણ આપણને ખ્યાલ છે. અનન્ય એટલે શું? હરે કૃષ્ણ. અનન્યનો અર્થ શું થાય? હરે કૃષ્ણ. કોણ કહેશે? અનન્ય એટલે એકદમ પૂરી શ્રદ્ધા, કે જયારે દુઃખમાં બી જયારે કુંતી માતાને સુખ આવે, જયારે કૃષ્ણ ભગવાન જતા રહે છે ત્યારે એમ થાય કે તમે દુઃખ આપો, અમારી સાથે રહો. યસ, ખૂબ નહીં, હું અનન્ય શબ્દનો અર્થ અવિચળ, કોઈ નથી અનન્ય, એના જેવું કોઈ નથી. કોઈ વિકલ્પ નથી, એનો કોઈ બીજો વિકલ્પ ન હોય એટલે અનન્ય, જેને કહેવાય આપણે એક માત્ર એક, એક અને માત્ર એક, એટલે અનન્ય એટલે અવિચળ. યસ, ખૂબ સરસ, બધાએ ખૂબ સરસ જવાબો સાચા આપ્યા. ફાઇન. મને ખૂબ આનંદ થાય છે કે તમે બધા સરસ, જેને કહેવાય ને આમ મસ્ત પાર્ટિસિપેટ કરો છો. તો આપણે ઘણીવાર એવી કોઈ વસ્તુ હોય કે ભાઈ એનો કોઈ બીજો પર્યાય જ ન હોય, તો આ રીતે સૃષ્ટિમાં પણ આપણે જોઈશું કે ભગવાને એક એક વ્યક્તિને અલગ અલગ બનાવ્યા છે. કોઈ એક વ્યક્તિ બીજા વ્યક્તિને મળતો આવતો નથી. ઘણીવાર ટ્વિન્સ હોય ને એ પણ જેને કહેવાય કે એકબીજાથી અલગ હોય, સ્વભાવની રીતે, વિચારોમાં, એ પછી જેને કહેવાય કે ડિસિઝનમાં, એ પછી જેને કહેવાય કે આપણે છોડ, પ્રાણીઓ, પશુઓ, પક્ષીઓ, કેટલા બધા સજીવો, એટલે ભગવાને જે બધું બનાવ્યું છે અનન્ય જેને કહેવાય. અને એ પણ કેવું, એક પણ મિસ્ટેક વગર બનાવ્યું છે ભગવાને. તો આપણે પણ ભગવાનને અનન્ય ભાવથી ભજવા જોઈએ. ભગવાનનું કામ કરતા હોઈએ ત્યારે કંઈ વચ્ચે ના આવવું જોઈએ. મોબાઈલ ફોન, ભગવાન અને આપણે, બસ. તો આ રીતે કુંતી માતા છે આવી રીતે અનન્ય ભાવે ભજતા હતા ભગવાનને. અને જ્ઞાત્વા ભૂતાદિમ વ્યયમ, ભગવાન આદિ અને અવિનાશી છે. તો આ રીતે ખૂબ સરસ ભગવાન છે એ આદિ અને અનાદિ, અવિનાશી છે. અવ્યયમ એટલે અવિનાશી. આ ખૂબ સરસ ઘટના છે માધવેન્દ્રપુરીની ઘટના. માધવેન્દ્રપુરી જે સંત આચાર્ય જે છે એ
જેને કહેવાય ને કે ખૂબ મહાન ભક્ત હતા અને જે એ બેસીને છે ને ભગવાનના જાપ જ કર્યા કરે અને એટલે ભગવાનને જરા એમ થઈ ગયું કે આ તો ભાઈ મારા ભગવાન જેને કહેવાય ને કે નરસિંહ મહેતાના કામ ભગવાને કરવા પડતા, એવી રીતે ભગવાને પણ વિચાર્યું કે ભાઈ આ તો કઈ ખાતો પીતો નથી અને ખાલી મારું નામ જપ્યા કરે છે. હવે ભગવાનને ચિંતા થઈ ભક્તની કે ભાઈ આ તો હવે ભૂખ્યો ક્યાં સુધી રહેશે, અને એટલા માટે ભગવાન છે ગોવાળનું રૂપ લઈને આવે છે માધવેન્દ્રપુરી, જે ખૂબ સરસ ઘટના છે માધવેન્દ્રપુરી, કે ભાઈ ગોવાળ બનીને જાય છે ભગવાન પાસે અને ભગવાન જે છે માધવેન્દ્રપુરીને કહે છે કે ભાઈ હું તમારા માટે તાજું દૂધ લાવ્યો છું, હું રોજ અહીંયા ગાયો ચરાવવા આવું છું, હું તમને જોઉં છું કે તમે અહીંયા રોજ ભગવાનનું કીર્તન કરતા હોવ છો, હું કાલે પણ આવ્યો તો, હું આજે પણ આવ્યો અને મને થયું કે ભાઈ તમને દૂધ આપવું જોઈએ મારી સરસ ગાયોનું, જેને કહેવાય કે તાજું દૂધ હું તમને આપવા માટે આવ્યો છું. તો એ પછી ભગવાનને માધવેન્દ્રપુરી કહે છે કે ભાઈ તું કોણ છે, ક્યાંથી આવ્યો છે, અને એ રીતે પૂછે છે અને ભગવાન આ રીતે જવાબ આપે છે. તો એટલા માટે પછી માધવેન્દ્રપુરી કહે છે કે ભાઈ ઠીક છે તું મૂકી દે અહીંયા, હું પછી પી લઈશ. તો ભગવાન કહે છે ના ના ના, મારે તો આ મારું વાસણ જે છે ને એ પાછું લઈ જવાનું છે, નહીં તમે પેલા દૂધ પી લો. તો જે ભગવાન જે છે માધવેન્દ્રપુરી જે છે એ જેને કહેવાય કે ભગવાનને દૂધ અર્પણ કરે છે, એટલે એમને તો ખબર નહોતી કે આ ભગવાન છે, પણ એ જેને કહેવાય કે જે પણ ખોરાક લે એ ભગવાનને અર્પણ કરી અને પછી એ લેતા. તો એ રીતે ભગવાનને માનસિક ક્રિયામાં ભગવાનને યાદ કરી અને ભગવાનને એ કહે કે નહીં પહેલા તમે લો પછી હું લઉં, અને એ પછી જે કહેવાય છે કે એ દૂધ જે છે એ પી લે છે માધવેન્દ્રપુરી, અને પછી માધવેન્દ્રપુરી દૂધ પી લે છે એટલે એમને જેને કહેવાય ને કે એક નિદ્રા જેવું આવે છે. અને એ નિદ્રા આવે છે એટલે ભક્તોની નિદ્રા તો કેવી હોય, કેવી શુદ્ધ ચેતનામાં હોય ને ભક્તોની નિદ્રા. આપણી નિદ્રા કેવી હોય, કલ્મશવાળી હોય, આપણે જે પણ આખા દિવસમાં કર્યું હોય ને પછી સ્વપ્નમાં આવે કે મારે કોઈને હિસાબ દેવાનો છે, મારે કોઈને આ કરવાનું છે, મારે પેલું કરવાનું બાકી છે, એટલે આખા દિવસમાં જે પણ બન્યું હોય ને પછી સ્વપ્નમાં આવે આપણને. અને આ રીતે તો ભગવાનની જે ભક્તની જે નિદ્રા છે આવી શુદ્ધ ચેતનામાં. તો ભગવાન જે છે તે સપનામાં એમને પછી દર્શન આપે છે અને ભગવાન કહે છે કે ભાઈ હમણાં જે હું દૂધ આપી ગયો એ હું જ છું, અને આજે તારી પાછળ તું જે ભગવાનનું નામ લઈ રહ્યો છે એની પાછળ એક ટેકરી છે, અને એ ટેકરીની જેને કહેવાય કે એ ટેકરીમાં હું દટાયેલો છું, અને બહાર કાઢવાની મને વ્યવસ્થા કર. અને એ પછી જે માધવેન્દ્રપુરી છે એ ઉઠે છે, અને એ નિદ્રામાંથી જ્યારે ઉઠે છે ત્યારે એમને થાય છે કે નહીં મારે આજે ટેકરીમાં ભગવાને મને આવું સ્વપ્નમાં આવીને કીધું, નિદ્રામાં આવીને મને કીધું, અને મારે આ વસ્તુ કરવી જોઈએ. ગામવાળાને બોલાવે છે અને ટેકરી પરથી જ્યારે કહેવાય ને કે ગામના લોકોને બોલાવી અને પછી ખોદકામ કરાવે છે, અને એ પછી જેને કહેવાય કે ત્યાંથી ભગવાનનો વિગ્રહ નીકળે છે. તો કોઈ કહે છે કયો વિગ્રહ નીકળે છે, કોઈને ખ્યાલ છે આ ઘટનાની? હરે કૃષ્ણ, કોઈને ખ્યાલ છે આ? શ્રીનાથજી સ્વરૂપે છે. યસ, શ્રીનાથજી સ્વરૂપે. અને આજે માધવેન્દ્રપુરી જે છે એ ગોવર્ધન પર્વત, ગિરી ગોવર્ધન પર્વત છે એની આજુબાજુમાં તપ કરતા હોય છે અને આ રીતે કીર્તન કરતા હોય છે. તો એ વખતે માધવેન્દ્રપુરી જે છે એ ત્યાં આ જેને કહેવાય ને કે આ ભગવાનનો વિગ્રહ નીકળ્યો એટલે ત્યાં સ્થાપિત કરે છે ગિરી ગોવર્ધન ઉપર. અને એ પછી જ્યારે જેને કહેવાય કે મોગલો આવ્યા અને આ પછી મોગલોએ આપણા મંદિરો તોડ્યા અને બધું થયું, એમાં સૌથી પ્રથમ આ માધવેન્દ્રપુરીને આ સપનામાં આવે છે ભગવાન, અને ત્યાંથી વિગ્રહ નીકળે છે, અને વિગ્રહ જે છે કે ત્યાં નીકળી અને ત્યાં સ્થાપિત કરે છે ગિરી ગોવર્ધન ઉપર. અને એ પછી જ્યારે પાછા મોગલોને બધું આવે, આપણા મંદિરો તોડી નાખ્યા ને બધી જેને કહેવાય કે આપણી શ્રદ્ધાનો નાશ કર્યો, એ વખતે જેને કહેવાય કે ત્યાં મંદિર હતું એ પાછું જેને કહેવાય જમીનમાં દટાઈ જાય છે. અને એ પછી જ્યારે થાય છે કે ત્યાં જેને કહેવાય ને વલ્લભાચાર્ય મહાપ્રભુજી એ ગામમાંથી પસાર થતા હોય છે, અને એ જે કોઈ ભક્ત હોય છે, એ ભક્તનું નામ મને અત્યારે યાદ નથી, પણ એ ભક્તની જે ગાય હોય છે રોજ ગાય જે છે ત્યાં ગોવર્ધન પર્વત ઉપર જઈ અને ત્યાં એનું જે દૂધ હોય છે એ એના આંચળ દ્વારા ત્યાં રોજ આપી દેતી હોય છે, એ જ્યાં ભગવાન દટાયેલા હોય છે ત્યાં આગળ. તો એ પછી એ કોઈ મહાપ્રભુજી જ્યારે આવે છે એ ગામમાં, અને એ ત્યારે
એ ગામના લોકો અને જે ભક્તની ગાય આ રીતે રોજ જતી હોય છે, એ ભક્ત એમને બધી જેને કહેવાય ને કે રજૂ કરે છે બધી કથા કે ભાઈ આ રીતે થાય છે. એ પછી મહાપ્રભુજી જે છે એ ત્યાં પાછું ખોદકામ કરાવે છે અને આ પાછા ભગવાનના વિગ્રહને બહાર લઈ આવે છે. અને એ પછી જેને કહેવાય કે આ મોગલોનું જે રાજ્ય હતું ને એ પછી જે આખો જે વિગ્રહ છે એ રાજસ્થાનમાં આવે છે ને એ પછી આખી કથા છે. આ અત્યારે પણ નાથદ્વારાનું જે મંદિર છે ને આખી બધું એની હિસ્ટ્રી પણ છે. તો આપણે પોઈન્ટ ઉપર આવીએ તો આ ખૂબ સરસ માધવેન્દ્રપુરી જે હતા એ આવા જેને કહેવાય કે ખૂબ સુંદર શુદ્ધ ભક્ત ભગવાનના. અને હવે જે છે 14મો શ્લોક, તે મહાત્માઓ મારા મહિમાનું નિત્ય કીર્તન કરતા, દ્રઢ સંકલ્પ પૂર્વક પ્રયાસ કરતા, મને નમસ્કાર કરતા ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. તો આવા મહાત્માઓ જે માધવેન્દ્રપુરી જેવા મહાત્માઓ હોય છે એ જેને કહેવાય કે નિરંતર કીર્તન કરતા રહેતા હોય છે, મહાત્મા કીધા છે. તો આ રીતે મહાત્મા કેવા હોય છે તેની વ્યાખ્યા ભગવાને 3 શ્લોકોમાં આપી આપણને, જે આગળના 2 શ્લોક અને આ 14મો શ્લોક. તો આપણે પણ વિચારવાનું કે ભલે આપણે આ મહાત્માની કેટેગરી સુધીમાં ન આવી શકીએ, પણ જો કહેવાય કે આપણે થોડીક એની એક ઝલક પણ જો આપણને મળી જાય ને એ આપણે કરી શકીએ તો ખૂબ સારી વાત છે. તો આ મહાત્માની સુધી આપણે કેટેગરી આપણે એ રીતે આપણે કળિયુગમાં છીએ અને એ રીતે ન આવી શકીએ તો આપણે ભલે જેટલા થાય આપણને જેટલો ટાઈમ મળે આપણે ભગવાનના નામ જપ મહામંત્રનું કીર્તન કરવું જોઈએ. અને આ રીતે ભગવાનના ભક્તિ યોગમાં આપણે આપણું મનને એકાગ્ર કરવું જોઈએ. તો આપણી ચેતના શુદ્ધ થશે, ધીરે ધીરે આપણો ભગવાન સાથેનો સંબંધ જે છે એ ગાઢ થતો જશે અને આપણી જેને કહેવાય કે ઉચ્ચ ગતિ કરવા માટે આપણે આધ્યાત્મિક આપણો જે સ્પિરિચ્યુઅલ જે કહેવાય કે એ આપણે ગ્રોથ થતો જશે અને આત્માને પોષણ એ રીતે આપવાનું છે. નમસ્કાર અહીંયા ભગવાને કીધું કે નમસ્ત્યયંતશ્ચ મામ ભક્ત્યા, નમસ્કાર કરીને નમસ્કાર કરતા ભક્તિ ભાવે નિરંતર મને ભજે છે. ભગવાનને જેટલી પણ વાર નમસ્કાર કરીએ એટલી વાર આપણો જે મિથ્યા અહંકાર જે છે એ ઓછો થાય છે. તો મિથ્યા અહંકાર છે એટલે આપણે અહીં આવ્યા છીએ. ભૌતિક જગતમાં આપણે શેના લીધે છીએ? આપણે ઈર્ષા કરી, આપણે મિથ્યા અહંકાર, આપણે અજ્ઞાનમાં છીએ કે એટલે આપણે ભગવાનને વારંવાર નમસ્કાર કરવા જોઈએ. તો એ રીતે આપણે જેને કહેવાય કે નિત્ય યુક્તા ઉપાસતે, આપણે કેમ કહીએ છીએ કે રોજ માળા કરવાની? તો આપણે સવારે ઉઠીએ, આપણે મંગલા આરતી કરીએ, ભગવાનના સવારના જેને કહેવાય કે મંત્ર જાપ કરીએ તો એ ખૂબ સવારમાં આપણી જે ચેતના હોય છે એ શુદ્ધ અવસ્થામાં હોય છે. તો એ અવસ્થામાં જો આપણે મંત્ર જાપ કરીએ છીએ તો ખૂબ સરસ જેને કહેવાય કે આપણા મનની શાંતિ જેને કહેવાય ને એ જે અનુભૂતિ આપણે કરીશું ત્યારે જ આપણને ખ્યાલ આવે. તો આ રીતે આપણે ભગવાનને વારંવાર નમસ્કાર કરવા જોઈએ. ભગવાનની ભક્તિમય સેવામાં આપણે ટાઈમ કાઢવો જોઈએ. તો ભગવાન કહે છે હવે એ રીતે જ્યારે તેઓ વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવી લે છે અને તેમના પુણ્ય કર્મોના ફળ પૂરા થઈ જાય છે ત્યારે તેઓ આ મૃત્યુલોકમાં પાછા આવે છે. એ રીતે જે મનુષ્યો 3 વેદોના સિદ્ધાંતોમાં દ્રઢ રહીને ઇન્દ્રિય સુખ પામવા પ્રયત્ન કરે છે તેઓ નિરંતર જન્મ તથા મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. જો અહીંયા પાછું ભગવાને આપણને કીધું ને, આપણે વાત થઈ ને કે ભાઈ આપણે ઉચ્ચ લોક સુધી પણ પહોંચી જઈશું, બ્રહ્મલોક સત્યલોક સુધી પણ પહોંચી જઈશું, પરંતુ ત્યાં પણ જો આપણે ભક્તિ નહીં કરી અને ત્યાં આપણે ભક્તિ કરી નહીં અને આપણે આપણું જે પુણ્ય ક્ષીણે પુણ્ય, ભગવાને કીધું ક્ષીણે પુણ્ય મર્ત્ય લોકમ વિશંતિ, તો ક્ષીણે પુણ્ય જેવું પુણ્ય આપણું ક્ષીણ થશે, પુણ્યનો ક્ષય થશે તો જે એને કહેવાય કે ભગવાન આપણને કહેશે કે ભાઈ હવે જાઓ પાછા અને એબીસીડી શીખો. તો જન્મ મૃત્યુના ચક્કરમાં પાછા આવવાનું થઈ જશે. ભગવાન કે છે અહીંયા આપણને શ્લોકો દ્વારા ખૂબ સરસ. અને આપણે આ જાયન્ટ વ્હીલમાં ફરતા જ રહીશું. એટલે આપણે ભક્તિ શેના માટે કરવાની છે? તો આપણને ભગવાન જે છે ભક્તિ કરી અને આપણે સીધા પહોંચવાનું છે. આપણે લિફ્ટનો ઉપયોગ કરવાનો છે. મનુષ્ય જન્મ આપ્યો છે આપણને ભગવાને, આપણે લિફ્ટનો ઉપયોગ કરી અને ભગવાન પાસે પહોંચવાનું છે. 22મો શ્લોક ખૂબ જ સુંદર શ્લોક. હવે આ પણ શ્લોક જે છે ને એ ખૂબ જ યાદ રાખવા જેવો છે. જો 2.7 એટલે શરણાગતિ શ્લોક, એ પછી 5.34 એટલે આપણો જે ભોક્તારમ યજ્ઞ તપસામ એ આપણો કયો શાંતિ ફોર્મ્યુલા થઈ. હવે આ 9.22 મેં ભગવાને શું કે છે? આ LIC શ્લોક છે. ભગવાન જો અહીંયા શું કે છે કે મારા
પરંતુ જે લોકો અનન્ય ભાવે મારા દિવ્ય સ્વરૂપનું સદા ચિંતન કરતા રહી મને ભજે છે તેમની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. જો ભગવાને આપણને કેટલી શ્યોરિટી આપી દીધી કે તું મારી ભક્તિ કરીશ તો હું આ રક્ષણ જે છે એ હું તારું કરીશ અને તારી પાસે જે છે એનું પણ રક્ષણ કરીશ અને તારી જરૂરિયાતોની પણ પૂર્તિ કરીશ. તો આ LIC શ્લોક થયો ને આપણે જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી. તો અનન્યા શબ્દ પાછો આવ્યો, અનન્યા ચિંતયંતો મામ. ભગવાને અહીંયા કીધું યોગક્ષેમમ વહામ્યહમ, યોગક્ષેમમ. તો ક્ષેમ શબ્દ આપણે ઘણાને કદાચ ખ્યાલ હશે કે ક્ષેમ શબ્દ આપણે જ્યારે આપણે પેલા પત્રો લખતા ને ઓલું પોસ્ટકાર્ડ આવતું અને કાગળો આપણે લખતા એકબીજાને અને ગામે ગામ આપણે એકબીજાને ઓલા પોસ્ટમેન આપવા જાય કાગળો અને ત્યારે આપણે પહેલું વાક્ય શું લખતા, તમે ક્ષેમ કુશળ હશો. તો આ જે ક્ષેમ શબ્દ છે સંસ્કૃત વર્ડ છે અને ક્ષેમ એટલે કે સંરક્ષણ. ભગવાને શું કીધું, તારી જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું અને એનું રક્ષણ, ક્ષેમ એટલે રક્ષણ કરું છું. તો આપણે ઘણા પત્રો લખતા હતા અને એમને આપણને બધાને ખબર છે ક્ષેમ કુશળ હશો આપણે લખતા હતા. તો અહીંયા ભગવાને પણ ક્ષેમ, યોગક્ષેમમ વહામ્યહમ. તો જે આપણું આયુષ્ય ધન છે ગમે ત્યારે જતું રહેશે તો આધ્યાત્મિકતામાં પણ જે પ્રાપ્ત કર્યું હોય એ આપણું જતું નથી, પરંતુ ભગવાન અહીંયા એવું પ્રોમિસ આપે છે કે જો એમની ભક્તિમાં લાગેલા રહીશું તો એ વસ્તુનું ભગવાન પ્રોમિસ આપે છે કે ભગવાન પ્રાપ્ત જે થયેલું છે એની પણ ભગવાન એનું રક્ષણ કરશે અને જરૂરિયાતોની પૂર્તિ કરશે. તો વહામી હમ, હું પોતે જ એનું રક્ષણ કરું છું. ભગવાન કે છે જો અહીંયા બાજુમાં ફોટો કેટલો સુંદર નૃસિંહ અવતાર રૂપે આવ્યા અને ભગવાન પ્રહલાદને બચાવ્યો. ભગવાને આવો ભક્તોનું તો રક્ષણ ભગવાન, અને ભક્તનું રક્ષણ કરવામાં, ભક્તોની સેવા કરવામાં પણ ભગવાનને આનંદ આવતો હોય છે. એટલે તો ભગવાને અર્જુનજીએ અચ્યુત કીધા છે ભગવાનને, કેમ કે ભક્ત માટે ઓલવેઝ ભગવાન જે છે દોડીને આવે છે. આપણે જો એક ડગલું આગળ ચાલશું તો ભગવાન જે છે 10 ડગલા આગળ ચાલે છે. તો આ રીતે ખૂબ ભગવાનની સેવા કરવામાં, ભક્તોની સેવા કરવામાં ભગવાનને પણ આનંદ આવતો હોય છે. સુદામા, તો સુદામા પણ જેને કહેવાય કે ગરીબ બ્રાહ્મણ, અને ભગવાને જો પોતાના હાથે એમના પગ ધોયા છે અને ભગવાનને સહચરી એવા લક્ષ્મીજી પણ જેને કહેવાય કે એમાં મદદ કરી રહ્યા છે અને ભગવાનને પંખો નાખી રહ્યા છે ને બધું. એટલે જેને કહેવાય ને કે આવા ભક્તો જે છે અનન્ય ભક્તો માટે ભગવાન પણ દોડીને આવે છે. તો આ જે LIC શ્લોક છે એ પણ નોટ ડાઉન કરવો હોય તો કરી નાખજો. તો આ ખૂબ મહત્વનો શ્લોક છે. તો આ રીતે ભગવાન કહે છે હવે હે કુંતી પુત્ર, જે મનુષ્યો અન્ય દેવોના ભક્ત છે અને તેમની શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે તેઓ વાસ્તવમાં પરોક્ષ રીતે મારી જ પૂજા કરે છે, પરંતુ તેમની તે ઉપાસના અવિધિપૂર્વકની અર્થાત યોગ્ય જ્ઞાનથી રહિત હોય છે. જો ભગવાને શ્લોક દ્વારા આપણને કેટલું બધું કહી દીધું કે જે લોકોને દેવોને પૂજે છે તે દેવ એટલે આ રીતે જેને કહેવાય કે આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું છે. આપણે આગળ જોયું હતું કે આપણે ઝાડના મૂળમાં પાણી આપીશું તો જેને કહેવાય કે એની ડાળીઓ, પાંદડાઓ બધાને પોષણ મળી જશે અને આપોઆપ જેને કહેવાય કે ઝાડ જે છે એ ફૂલે ફાલી થશે, એટલે જેને કહેવાય ને કે ફૂલશે, મોટું થશે. તો આ રીતે દેવી દેવતાઓને આપણે નીચા નથી સમજવાના, એવું તો ઉચ્ચ કક્ષાના જીવો છે દેવી દેવતાઓ. આપણે એમને આદર સન્માન અને આપવાનું છે અને સત્કાર કરવાનો છે. એમનો ભગવાનના ભક્તો છે દેવી દેવતાઓ, અને એટલે એમને ભગવાને હાયર રિસ્પોન્સિબિલિટી આપી છે. ભગવાનને આપણને પહેલા પણ જોયા હતા સૂર્યદેવ, ચંદ્રદેવ, તો ભગવાન દ્વારા એમને શક્તિ મળે છે અને સૂર્યપ્રકાશ અને ચંદ્રનો જે પ્રકાશ આવે છે, ચંદ્રનો જે પ્રકાશ છે એ જે આપણું અન્ન જે થાય છે, ફળ ફ્રૂટ બધું એનામાં રસ ભરે છે ચંદ્રનો પ્રકાશ. અને સૂર્યનો પ્રકાશ જે છે એ જેને કહેવાય ને કે એના દ્વારા આપણે અન્ન, ધન, ધાન્ય, ફળ ફ્રૂટ એ બધું પાકતું હોય છે અને પછી આપણે એ અન્ન દ્વારા આપણે પોષણ પામીએ છીએ. પણ અહીંયા ભગવાને શું કીધું, અવિધિપૂર્વકની અર્થાત યોગ્ય જ્ઞાનથી રહિત હોય છે. જો ભગવાને આ શ્લોક દ્વારા જ આપણને બધું કહી દીધું છે. હવે ભગવાન કહે છે
જે લોકો દેવોને પૂજે છે તેઓ દેવોમાં જન્મ પામશે, જેઓ પિતૃઓને પૂજે છે તેઓ પિતૃઓ પાસે જાય છે, જેઓ ભૂત પ્રેતની ઉપાસના કરે છે તેઓ તેવા જીવોમાં જ જન્મે છે, પરંતુ જેઓ મને ભજે છે તેઓ મારી સાથે જ નિવાસ કરે છે. જો કેટલું એકદમ જેને કહેવાય ને કે એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ ભગવાને અહીંયા કહી દીધું છે. તો આ રીતે જો હજી પણ બધા ભૂત પ્રેતોને માનવા વાળા પણ ઘણા છે, જેને કહેવાય ને રાત્રે સ્મશાન ગૃહમાં જાય અને પછી જાત જાતના અવાજો કાઢે અને પછી પાછા ઓલા ભુવાઓ હોય એ બધું જેને કહેવાય કે ઓલા પાછા એવા લોકો અંધશ્રદ્ધાઓમાં એવા એટલા બધા અટવાયેલા હોય છે કે પાછા જાય પણ ખરા અને મારી પત્ની ક્યારે પાછી આવશે ને મારા શેર માર્કેટમાંથી પૈસા ક્યારે પાછા આવશે ને આ બધું જેને કહેવાય ને કે એના માટે આવા લોકો ત્યાં સુધી પણ જતા હોય છે. એટલી અંધશ્રદ્ધાઓમાં આપણે જેને કહેવાય ને કે અટવાયેલા છીએ. પણ આપણે આ જો પ્રેમ પત્ર ખોલશું ભગવાનની તો આ બધી ક્લેરિટી જે છે એ આવી જાય છે. તો ભગવાન અહીંયા કહે છે, જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પર્ણ ફૂલ ફળ કે જળ અર્પણ કરે છે તો હું તેનો સ્વીકાર કરું છું. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ભગવાને અહીંયા ખૂબ સિમ્પલ કીધું. જે ભગવાને જો કેટલું આપણા માટે બધું સરળ રસ્તો કરી આપ્યો છે. ભગવાન કેટલા દયાળુ છે આપણા માટે કે એના માટે કોઈ આપણને મહેનત કરવાની જરૂર નથી પડી. ભગવાનને ખબર છે કે કળિયુગમાં એટલો ખરાબ સમય આવશે, લોકો નહીં કરી શકે, મારી ભક્તિ તપ ધ્યાન નહીં કરી શકે, તો ભગવાન આપણને કેટલો સરળ રસ્તો આપી દીધો છે. અશ્નામી એટલે સ્વીકાર કરું છું, જે છેલ્લી લાઈન છે. તો આ રીતે આપણે ઘરમાં પણ તુલસીનો છોડ વાવવો જોઈએ. ભગવાનને તુલસી પત્ર પણ મૂકીએ તો પણ ભગવાનને જેને કહેવાય કે ગમે. પાણી તોયમ એટલે પાણી, ફલ એટલે કે ફ્રૂટ જે આવે અલગ અલગ, કેટલા અલગ અલગ જાતના ફ્રૂટો આપણા માટે ભગવાને જેને કહેવાય કે આપણને કોઈ તકલીફ ન પડે બાળકોને, એના માટે કેટલું ભગવાને બધું આપણા માટે જેને કહેવાય કે સરસ આમ વિવિધ ફળો ઋતુઓ પ્રમાણે ફળો પણ આપ્યા છે. અત્યારે તો કેરીની સિઝન છે, કેટલું બધાને જ ગમતી હોય ખાવાની. એ પછી પત્રમ તુલસી પત્ર. તો પ્રભુપાદ પાસે શીલા પ્રભુપાદ પાસે એક જણ આવ્યું અને એક વ્યક્તિ આવ્યા અને કીધું કે ભાઈ આ બધું કરો છો ને એ તમે લાગણી વેડા છે તમારા, ભગવાન કઈ ખાતા તો છે નહીં. પ્રભુપાદ કે હું તારું માનું કે ભગવાનનું માનું, બોલો. કઈક એટલે પેલે ઓલા વ્યક્તિ કે ભાઈ કઈ ખાલી તો થતું નથી. તો એમને કીધું કે ભગવદ્ ગીતાનો 26નો શ્લોક જુઓ, 9મા અધ્યાયનો 26નો શ્લોક. તો ભગવાન ગ્રહણ કરે છે, છતાં પણ એનું એ જ રહે છે અને એ ભગવાનની કૃપા છે આપણી ઉપર કે ભગવાનનો જે પ્રસાદ છે આપણે લઈ શકીએ. ખાલી ભગવાન એની ઉપર દ્રષ્ટિપાત કરે છે તો એમાં સ્પિરિચ્યુઅલ પાવર આવી જતો હોય છે. અને ભગવાન આપણે જોયું હતું કે ભગવાન જેને કહેવાય કે દ્રષ્ટિપાત કરીને પણ ઓછું થતું નથી. ઓમ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. તો આપણે જો ખૂબ સુંદર જો ભગવાનના ભક્તો છે, કેવો થાળ કર્યો છે ભગવાનનો, ખૂબ સુંદર, અને ભગવાનને ધરાવી રહ્યા છે. આ અહીંયા પણ જેને કહેવાય કે ફળવાળી જે છે, ફળનો ટોપલો લઈને રોજ આવતી અને કૃષ્ણનું મોહક સ્વરૂપ જે છે એમને એટલું ગમતું અને રોજ આવે. ફળ ન વેચાય એટલે કૃષ્ણ પાસે આવે. ભગવાન જે છે ફળ લઈ લે અને પછી એકવાર એવું થયું કે ભગવાન જે છે એનો ટોપલો જે છે એ હીરા ઝવેરાતથી ભરી દે છે. તો આ તુલસી પત્ર, ફળ, ફ્રૂટ અને ભગવાનને ખાલી આ 4 વસ્તુ પણ અર્પણ કરીએ તો ભક્તિભાવે કરીએ તો એ ભગવાન કે છે કે હું એનો પણ સ્વીકાર કરું છું. તો જો અહીંયા જેને કહેવાય કે સુદામા જે છે પોટલીમાં પૌવા લઈને ગયા હતા, એ પણ કેવું બીજાના ઘરેથી માંગીને લઈને ગયા હતા, તે છતાં પણ ભગવાને કેટલું સ્વીકાર કર્યો છે. એ પછી અહીંયા રામ ભગવાન જયારે ત્રેતાયુગમાં આવ્યા ત્યારે શબરીના બોર ખાધા છે, એઠા બોર ખાધા છે. બોલો, બોર ચાખી ચાખીને શબરી માતા જે છે આપે ભગવાનને. પેલા પાછળ લક્ષ્મણજી છે ખૂબ અકળાય કે આ બુઢિયાને ખબર નથી પડતી કે એકી વસ્તુ ન અપાય ભગવાનને, પણ ભગવાન તો કેવા મસ્ત પ્રેમથી ખાઈ રહ્યા છે. એ પછી ગજેન્દ્ર જે હાથી જે છે એ પણ ભગવાનને ખૂબ ભાવથી ફૂલ અર્પણ કરી રહ્યો છે. ભગવાને આ મગરના મોહ પાશમાંથી છોડાવ્યા છે. આ પણ ભાગવતમમાં ખૂબ સરસ કથા આવે છે કે હાથી જે છે એ આગલા જન્મમાં રાજા હતા. આ રીતે એ પછી પ્રસાદ જે છે એમાં ભગવાન જો ખૂબ સરસ પ્રભુપાદ જે છે ખૂબ સુંદર ફળ ફ્રૂટ ને બધું ભગવાનને ધરાવી રહ્યા છે. આ બાજુ જે ભગવાન છે એ પોતે પણ ખાઈ રહ્યા છે. યશોદા માતાને કેટલો વાત્સલ્ય પ્રેમ આપી રહ્યા છે.
તો ભગવાન જે છે એ ભાવના ભૂખ્યા છે. પ્રસાદ શું છે? પ્રસાદમાં સ્પિરિચ્યુઅલ એક તો પાવર આવી જાય અને એ પછી આપણે લઈએ તો આપણી ચેતના શુદ્ધ થાય છે. અને આપણે જો હજી આપણે એમ જેને કહેવાય ને કે આમ જે આટલા બધા પકવાનો ધરાવીને જો ભગવાનને ધરાવ્યું હશે પણ જો ભાવ નહીં હોય આપણા મનમાં, આપણી શ્રદ્ધા નહીં હોય અને ભાવ નહીં હોય તો ભગવાન જે છે એ ગ્રહણ કરતા નથી. તો આ ખૂબ જરૂરી છે. તો આપણે પણ ભગવાનને ભાવ સાથે, એવું નહીં કે આમ ચલો ભોગ બનાવ્યો ફટાફટ અને પછી જેને કહેવાય કે થાળી મૂકી દીધી ભગવાન પાસે કે લો ખાઈ લો અને ટીન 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 ઘંટડી વગાડી દીધી. નહીં, એવું નહીં. ભગવાનને આજીજી કરવાની, ભગવાનને કહેવાનું કે હે ભગવાન, મારી શક્તિ પ્રમાણે મને જે આવડ્યું એ પ્રમાણે મેં તમારો ભોજન બનાવ્યું છે, ભોગ ધર્યો છે, તો તમે પ્રેમથી આરોગજો. તો આ રીતે આજીજી કરીને ભગવાનને કહેવાનું. અને આ રીતે તો આ ગમે તેલું ભલે ભગવાનને તમે એક વસ્તુ પણ ધરી હશો તો ભગવાન ભાવથી સ્વીકારશે. તો આ જે છે ખૂબ જરૂરી છે. તો આપણા મનને શુદ્ધ કરવા માટે, ભક્તિમાં આગળ વધવા માટે મગજમાં સૂક્ષ્મ આધ્યાત્મિક પેશીઓ વિકસે છે. પ્રસાદનું મહત્વ, આ પ્રસાદનું મહત્વ જે છે આપણે હજી એવા કોઈ જેને કહેવાય કે સંશોધન થયું નથી કે આ મગજમાં જે સૂક્ષ્મ આધ્યાત્મિક કોષો જે છે એ ડેવલપ થાય છે પ્રસાદ ખાવાથી. તો આ ખૂબ જ આ બધું જે છે જાણવું જરૂરી છે. અને ભગવાન કૃષ્ણ ભાવનામૃતમાં પ્રથમ પગલું એ આ જે કહેવાય ને કે આ નામથી એક પ્રભુપાદની બુક છે, એમાં ખૂબ સુંદર રીતે પ્રભુપાદે ભક્તિમાં કેવી રીતે આગળ વધવું એનું ખૂબ સુંદર જેને કહેવાય નિરૂપણ કર્યું છે. આ બુક પણ ખૂબ સુંદર છે, કૃષ્ણ ભાવનામૃતમાં પ્રથમ પગલું. તો ઓનલાઈન પણ આ મળે છે. ભગવાનને ધરાવીએ અને પછી એમાં સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય અને આપણી ચેતના શુદ્ધ થાય. આ બધી જે છે મેજિકલ ઇફેક્ટ થાય છે. તો આ બધા અને ભગવાન તો છે બ્રહ્માંડના સ્વામી છે, ત્રિભુવનના સ્વામી છે. એમને કોઈ જરૂર નથી. એમના ધામમાં તો આપણે જોયું ને કેટલું ધન, વૈભવ, સંપત્તિ, સમૃદ્ધિ, શક્તિ છે. ભગવાનને કોઈ વસ્તુની જરૂર નથી. ભક્તિ છે જે આ બધું જે છે કરવાનું છે કોના માટે? આપણા માટે કરવાનું છે. કે જો આપણે ભગવાનના ની સાથેનો સંબંધ જે છે આપણો જેટલો ગાઢ થશે એટલા આપણે જલ્દી ભગવાન પાસે પહોંચી શકીશું. તો આ બધું જે છે સાયન્સ છે. ભગવાનને કોઈ જરૂર હોતી નથી. જો પ્રભુપાદ પણ જે અમેરિકા ગયા ત્યારે કેવા લોકો માટે જેને કહેવાય કે ભોજન બનાવતા, ભગવાનને પહેલા અર્પિત કરે અને પછી બધાને જમાડે અને પોતે બધા જેને કહેવાય ને કે એઠા વાસણો સુધી ધોયેલા છે. ભગવાને કીધું હતું ને કે કર્મ ન કરવા કરતા ભક્તિયુક્ત કર્મ કરવું શ્રેષ્ઠ છે. તો ભગવાનને જે પણ કંઈ મૂકો એના ઉપર તુલસી પત્ર મૂકવું ખાસ જરૂરી છે. કેમ કે તુલસી પત્ર વગર ભગવાન જે છે એ જમતા નથી. ખૂબ સુંદર ભજન પણ ખૂબ સુંદર છે. તુલસીનું સ્મરણ કરે સુખ થાય, સૌથી રે મોટા તુલસી. તુલસી વિના ન જમે ભગવાન, સૌથી રે મોટા તુલસી. 184 ના ફેરા ટળી જાય, સૌથી રે મોટા તુલસી. તુલસી જે છે એ ખૂબ સૌથી મોટા ભગવાનના ભક્ત છે અને તુલસી વિના જમતા નથી ભગવાન. તો આપણે જે પણ કંઈ મૂકીએ ભગવાનને ભોગ, એમાં તુલસી પત્ર મૂકવું ખાસ જરૂરી છે. તો આ એક જેને કહેવાય કે પ્રસાદ લેવાથી સ્પિરિચ્યુઅલ પાવર આવી જાય છે. તો 27નો શ્લોક ભગવાન કહે છે, હે કુંતી પુત્ર, તું જે કંઈ કરે છે, જે કંઈ ખાય છે, જે કંઈ અર્પિત કર અથવા દાન કર, તો એ તપસ્યા કરે છે તે સર્વ મને અર્પણ કર. તો ભગવાને કીધું, યત કરોસી યદસ્નાસી યજ્જુહોસી યત તપસ્યસી. તો જે કંઈ પણ આપણે ગ્રહણ કરીએ, જે કંઈ પણ દાન કરીએ, જે કંઈ પણ તપ કરીએ, ભગવાને કીધું, શું કીધું? મને અર્પણ કર. તો ધીરે ધીરે આપણે આના ઉપર આપણે આગળ ડગલા ભરવા જોઈએ અને ભગવાનને સેન્ટરમાં રાખી અને કર્મ કરવા જોઈએ. ઘણી આપણે 11 ઉપવાસ કરીએ, ઘણા તો ચાતુર્માસ કરતા હોય. તો આપણે જે પણ યજ્ઞ, દાન, તપ, ધર્મ જે કંઈ પણ કરીએ એ ભગવાનને સેન્ટરમાં રાખીને કરીએ અને
આનાથી ખૂબ ફાયદો થાય છે. ને અહીંયા ભગવાન શ્લોક દ્વારા આપણને સમજાવી રહ્યા છે કે એ બધું મને અર્પણ કર. તો ભગવાન 29મા શ્લોકમાં કહે છે, હું ન તો કોઈનો દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું, હું સર્વ પ્રત્યે સંભાવયુક્ત છું, પરંતુ જે મનુષ્ય ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે, મારામાં અવસ્થિત હોય છે અને હું પણ તેનો મિત્ર છું. તો કોઈ વાર આપણને ઘણી વાર એવું લાગે કે ભાઈ આપણે કોઈ એવા ભક્તને જોઈએ ને તો ભગવાન આપણને એમ અંદરથી થઈ જાય કે ભાઈ ભગવાન એ ભક્તને કેટલી અનુકૂળતા કરી આપે છે, ભાઈ બીજા આપણને મને કેમ આવું નહીં. તો આવું ઘણી વાર આપણને થતું હોય. તો ભગવાન એમની બહુ ફેવર કરે છે, મારી ફેવર ક્યારે કરશે એવું આપણને ઘણી વાર થઈ જાય. પરંતુ ભગવાન અહીંયા શું કહે છે, હું ન તો કોઈનો દ્વેષ કરું છું કે ન તો કોઈનો પક્ષપાત કરું છું. ગમે તેવો પાપી મનુષ્ય હોય ને એને પણ ભગવાન ક્યારે પણ ભૂખ્યો સુવાડતા નથી. કીડીને કણ અને હાથીને મણ બધાની જરૂરિયાત જે છે ભગવાન પૂરી કરે છે. ગમે તેવો પાપી મનુષ્ય હોય ને તે છતાં પણ ભગવાન જે છે સૂર્યપ્રકાશ, પાણી, જેને કહેવાય કે ઓક્સિજન, એ બધું તો મળી જ રહે છે અને ક્યારે પણ ભગવાન કોઈને પણ જેને કહેવાય કે ભૂખ્યા સુવાડતા નથી. તો ભગવાન જે છે એની આ બધી ક્વોલિટી છે ભગવાનની આપણે સમજવાનું છે. આપણો જે સંબંધ છે ભગવાન સાથેની જે રિલેશનશીપ છે એ આપણે જેને કહેવાય કે આપણે આ ભૌતિક જગતમાં પણ આપણે કોઈ આપણા સંબંધો કેટલા સાચવતા હોઈએ છીએ. આપણે એકબીજાને જેને કહેવાય કે આપણા કોઈના ત્યાં આપણે લગ્નમાં જઈએ તો આપણે ચાંદલો કરતા હોઈએ છીએ. આપણા ત્યાં કઈ પ્રસંગ આવે તો કોઈ આપણને એટલું જ આપણે સામે જેને કહેવાય કે વળતું આપી દે છે. તો આપણે આ જે ગિફ્ટની આપલે છે એ પણ આપણે એકબીજાને કે ભાઈ કોઈએ મને આપ્યું હોય તો આપણને પાછું આપણે એને જેને કહેવાય કે આપણે બાકી ન રાખીએ કે ભાઈ નહીં આમના ત્યાંથી તો આવ્યું છે તો આપણે પણ એટલું આપવું પડશે, આપણે વિચારીએ છીએ કે નહીં. તો ભગવાન તો અહીંયા કહે છે કે મારો તો વ્યવહાર જે છે તે બહુ ઊંચો છે. સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય, ભગવાન કીધું અહીંયા કે આપણે તો ઘણા કાવા દેવા અને બધું ચાલતા હોય આપણા સંબંધોમાં અને રિલેશનશીપમાં, પણ ભગવાન અહીંયા કહે છે કે હું કોઈનો દ્વેષ કરતો નથી અને કોઈનો પક્ષપાત કરતો નથી, હું સમભાવ યુક્ત છું અને જે ભક્તિ ભાવે મારી સેવા કરે છે તે મારો મિત્ર છે. એવું ભગવાન અહીંયા ખૂબ સરસ, અને ભગવાન તો અહીં સેકન્ડનો હિસાબ રાખે છે આપણો. તો એવરીથિંગ ઇઝ કાઉન્ટેડ. એમનું અકાઉન્ટ જે છે એકદમ પરફેક્ટ છે. ભગવાન કે છે એ મારો મિત્ર છે. જો કેટલો સુંદર ભાવવાળો ચિત્ર છે કે ભગવાન જે છે એમના ગોપ બાળકો એમના મિત્રો સાથે ખૂબ સુંદર ભગવાન બધાને આપી પણ રહ્યા છે અને ભગવાન લઈ પણ રહ્યા છે ભગવાન એમની પાસેથી, અને કેટલું સુંદર ભાવવાળું ચિત્ર છે. તો આ રીતે 30મો શ્લોક, અત્યંત ઘૃણાસ્પદ કર્મ કરનાર કોઈ મનુષ્ય જો ભક્તિ ભાવે મારી સેવામાં પરોવાયેલો રહે છે તો તેને સાધુ માનવો જોઈએ, કારણ કે તે પોતાના નિશ્ચયમાં યોગ્ય રીતે સ્થિત થયેલો હોય છે. હવે આપણને કોઈક વાર એવું લાગે કે ભાઈ આ વ્યક્તિ જે છે બહુ ભક્તિ કરે છે પણ એનામાં આપણે ઘણીવાર એવા અવગુણો જોતા હોઈએ કે ભાઈ આપણને એમ થાય કે ભાઈ આ તો જેને કહેવાય ને કે દેખાડો કરે છે. આપણે ઘણીવાર એવા વ્યક્તિઓ કે આપણે સમાજમાં એવા ઉદાહરણો જોતા હોઈએ, પણ અહીંયા ભગવાન કહી રહ્યા છે તેને પણ સાધુ માનવો જોઈએ. તો એવા માણસને પણ આપણે સાધુ માનવો જોઈએ, આપણે એમના અવગુણ ન કાઢવા જોઈએ. ધીરે ધીરે ભક્તિ જેમ ભક્તિ કરતા રહેશે એમ એનામાં સદગુણોનો ડેવલપ થશે અને એ પછી જેને કહેવાય કે થોડા સમય પછી ભગવાન અહીંયા કહે છે કે તરત જ ધર્માત્મા બની જાય છે, સ્થાયી શાંતિ પ્રાપ્ત કરે છે. અને ભગવાન અહીંયા શું કહે છે, હે કુંતી પુત્ર, નિર્ભય થઈને ઘોષણા કર કે મારા ભક્તનો કદાપી વિનાશ થતો નથી. જો અહીંયા પણ ભગવાને પાછી સ્યોરિટી આપી અને ભગવાન અહીંયા કીધું કે જે પણ કોઈ ભક્તિ કરતું હોય આપણને ઘણીવાર એવા લાગે કે ભાઈ આ અવગુણ છે એનામાં, પણ તે છતાં પણ એને સાધુ માનવો અને ધીરે ધીરે જેમ ભક્તિમાં આગળ જશે એમ ધીરે ધીરે એનામાં એવા ગુણો ડેવલપ થશે અને પછી જેને કહેવાય કે ધર્માત્મા બનતો જશે. તો આ રીતે ભગવાન કે છે. છેલ્લો શ્લોક ભગવાન કે છે, તારા મનને મારામાં નિત્ય ચિંતનમાં પરોવી દે, મારો ભક્ત થા, મને નમસ્કાર કર અને મારી જ પૂજા કર. એ રીતે મારામાં સંપૂર્ણ રીતે તન્મય થઈ અને તું મારા નિત્ય ભાવને પામી શકીશ, તું નક્કી મને પ્રાપ્ત કરી શકીશ. તો મન મના ભાવ મત ભક્તો, ભગવાને કીધું, અને તારું મન મારામાં લગાવ. બે કામ કરવાના. વેદો ઘણું બધું કહે છે કે ભાઈ આ કરો પેલું કરો, અને આપણો શાસ્ત્રોનું જ્ઞાન પણ ઘણી બધું, પણ
અત્યારનો જે ટાઈમ છે એમાં આપણે ઉપનિષદો, વેદો, પુરાણો બધું વાંચવા માટે એ કરી નહીં શકીએ. ખાલી ઓનલી ભગવાન આ જે ભગવદ્ ગીતા જે છે એ આપણે ઉપાડીશું, ભગવાનના લવ લેટર, પ્રેમ પત્રને ખાલી સમજીશું તો પણ આપણે એના માટે ખૂબ જરૂરી છે આપણા માટે. અને આપણે આ જેને કહેવાય કે નિત્ય ચિંતનમાં પરોવી દેવાનું ભગવાને કીધું, આપણને મારો ભક્ત થા ભગવાને કીધું. અને આપણે હંમેશા યાદ રાખવાનું છે, ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ, નેવર ફોરગેટ કૃષ્ણ. મધ્યાજી મામ નમસ્કુરુ ભગવાને કીધું. તો આ ખૂબ સુંદર મનોહર ભગવાનનું સ્વરૂપ છે. તો ભગવાન જો આ કેટલા સુંદર ભક્ત જે કહેવાય કે જાપ કરી રહ્યા છે. પ્રભુપાદ જે છે એ પણ ખૂબ સુંદર, જો અહીંયા ભગવાનને ભોગ ધરાવે છે. ભગવાન પ્રભુપાદ જે છે જેને કહેવાય કે ભગવાનની આરતી કરી રહ્યા છે, એ પછી જે નમસ્કાર કરી રહ્યા છે. તો આ નમસ્કાર જે છે ઇસ્કોનના ભક્તો આ રીતે ભગવાનને ડાબી બાજુ રાખી અને કરતા હોય છે. એનું ખાસ કારણ રાધાજી જે છે શક્તિ એમની, જેને કહેવાય કે આપણે જ્યારે કોઈ પૂજા કે કંઈ હોય ને ત્યારે બ્રાહ્મણ જે છે આપણને લેડીઝને ઓલવેઝ ડાબી બાજુ રાખતા હોય અને એ રીતે બેસાડી અને પૂજા થતી હોય છે. તો ભગવાન જે રાધાજી જે છે ભગવાનની શક્તિ છે. અને જે રાધાજી જે છે વાંગમયી શક્તિ, એટલે એ રીતે ડાબી બાજુ. આની પણ એક સાયન્સ છે. એ બધું આપણે ધીરે ધીરે જેમ જેમ આપણે આગળ જતા જઈશું ભગવદ્ ગીતાના ઓલામાં તો આપણે સમજતા જશું. તો જે આપણી જે ભગવાન સાથેની રિલેશનશીપ છે, જે આપણો ભગવાન સાથેનો ગાઢ સંબંધ જે છે એ આપણે વધારે ને વધારે ગાઢ થાય એવી રીતે આપણે કરવાનું છે. અને આ પ્રભુપાદ જે કરે છે એને પાંચાંગ નમસ્કાર કહેવાય છે. પછી જે લાકડી, જે આમ જેને કહેવાય ને કે સીધી લાકડી પડી હોય અને જે આપણે પ્રણામ કરીએ એને દંડવત પ્રણામ કહે છે. અને આપણે જે ક્લાસ પછી આપણે જે બે હાથ ઉપર કરી અને આપણે જે મહામંત્રનો જાપ કરી અને બોલીએ છીએ એને શરણાગતિ પ્રણામ કહે છે. તો આ રીતે ખૂબ સરસ આ જે નમસ્કાર કરવાના પણ એક જેને કહેવાય ને કે પાંચાંગ પ્રણામ. આપણે જે લેડીઝ છે એ લગભગ જેને કહેવાય ને કે દંડવત પ્રણામ નથી કરી શકતા. આપણે પંચાંગ પ્રણામ, લેડીઝ લોકો હોય એ બધા પંચાંગ પ્રણામ વધારે કરતા હોય. જે જેન્ટ્સ લોકો છે એ આખા સુઈ અને ઇસ્કોનના જે ભક્તો હોય તો એ રીતે દંડવત પ્રણામ કરે છે. અને આપણે લેડીઝ જે હોય એ બધા પાંચાંગ પ્રણામ કરતા હોય છે. અને આપણે જે છેલ્લે બે હાથ ઉપર કરીને જે કરીએ છીએ એ શરણાગતિ પ્રણામ કહેવાય છે. તો આ સાથે આજનો જે અધ્યાય છે એ અહીંયા પૂરો થાય છે. તો બધાને હરે કૃષ્ણ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ.